ઓમ શ્રી પ્રત્યક્ષ સદગુરુ દેવાય નમઃ. આજના અત્યંત મંગળમય દિને ગઈકાલના સત્સંગનો રિકેપ શરૂ કરતા પહેલા તે જણાવતા અત્યંત હર્ષ થાય છે કે તારીખ 26મી ઓગસ્ટે મંગળવારે સાંજના 7:30 વાગે મહારાષ્ટ્ર રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી દેવેન્દ્ર ફડણવીસજી અત્રે પધારવાના છે. તેમના હસ્તે મુંબઈમાં મલાડ ખાતે નિર્માણ પામનાર આપણી શ્રીમદ રાજચંદ્ર એનિમલ હોસ્પિટલની ફાઉન્ડેશન સ્ટોન સેરેમની સંપન્ન થશે અને તે ઉપરાંત તેમનું 15 મિનિટનું ઉદ્બોધન રહેશે. આપણે સૌ ઉલ્લાસપૂર્વક તેમાં જોડાઈશું. આત્માને સ્પર્શીને આવતા અનુભવભર્યા વચનોથી અમને ગાઢ નિંદ્રામાંથી જગાડનાર હે સદગુરુદેવ, પત્રાંગ 505 પરની પરમ મંગલકારી પ્રવચન શ્રેણી સત્સંગ રોગનું હિતકારી ઔષધ અંતર્ગત ગઈકાલે આપે વેદક પ્રશ્નથી પ્રારંભ કર્યો કે શું આ સંસાર પરિભ્રમણ કે એના કારણરૂપ વિકારી ભાવો રોગ કે બંધનરૂપ લાગ્યા છે? સંસાર વ્યાધિરૂપ લાગે તો તેના હિતકારી ઔષધનું ચિંતન શરૂ થાય. શરીરના રોગ તો મેક્સિમમ આયુષ્યના અંત સુધી ટકે છે, જ્યારે સંસાર રોગ તો બીજા ભવમાં પણ ચાલુ રહે છે. તેથી આવા ભયંકર ભવ રોગના નિવારણ અર્થે લક્ષણ સંપન્ન વૈદ્ય અર્થાત સદગુરુ વૈદ્ય સુજાન શોધી તેઓ જે કહે તે ઔષધ અને પથ્યનું સેવન કરવું જ રહ્યું. અમારા ભવરોગના ઔષધ રૂપ સત્સંગનું પરમ ઉલ્લસિત મહિમાગાન ગાતા હે પંચમ કાળના જીવન સત, આપે પ્રકાશ્યું કે અધ્યાત્મ યાત્રામાં સૌ પ્રથમ એ નિશ્ચય થવો જોઈએ કે સત્સંગ જેવું બળવાન સાધન બીજું કાંઈ નથી. સત્સંગના યથાર્થ આરાધનથી અમારા અનાદિ અજ્ઞાન, આસક્તિ, આગ્રહ અને અહંકાર સુગમપણે ટળવા લાગે છે. જો અમારી દિવેટમાં મુમુક્ષુતા રૂપી ઘી હોય અને સ્વચ્છંદ રૂપી ભેજ ન હોય તો સત્પુરુષના ચરણ સેવનથી અમારો દીપક અવશ્ય પ્રજ્વલિત થઈ ઉઠશે. સત્સંગ એક અસામાન્ય ઘટના છે જે અભૂતપૂર્વ પરિણામ લાવે છે. હે અમારી મોક્ષ યાત્રાના શિલ્પી, આપે સમજાવ્યું કે દુનિયાની અન્ય યાત્રાઓ કરતાં મોક્ષ યાત્રા જુદી છે. એક તો તે લાંબી છે કારણ કે અનંતકાળ વીતવા છતાં પૂરી થઈ નથી, અને બીજું તે વિકટ છે કારણ કે અમને બહિર્મુખતાની આદત અને આસક્તિ છે, જ્યારે આમાં તો અંતર્મુખ થવું જ રહ્યું. એ માટે હે અંતર્મુખતાનું ધબકતું આમંત્રણ, આપે સદુપાય પણ દર્શાવ્યો કે મુક્ત સાથે મૈત્રી કરી જો અમે બહારનું મૂલ્ય ઘટાડી સંસારના પ્રસંગને અડ્યા વિના પસાર થવા દઈશું તો ક્રિકેટમાં વ્હાઇટ બોલમાંથી મળતા રન જેવી ભીતરની કમાણી કરી શકીશું. જેમના ઉપકાર વાળી તો ન જ શકાય, વર્ણવી પણ ન શકાય એવા હે સજીવન કલ્યાણ મૂર્તિ, ચોથા આરામાં પણ દુર્લભ એવો સત્સંગ આપ કૃપાથી અમને આ દુષમ કાળમાં પ્રાપ્ત થયો છે. તો આજના પવિત્ર દિવસે અમે આપને કોલ આપીએ છીએ કે ગમે તે પરિસ્થિતિ ઉદ્ભવે, કંઈ પણ દાવ પર લગાવવું પડે, કોઈ પણ ભોગે અમે આપનું શરણ અને આપનું આજ્ઞાનું આરાધન છોડીશું નહીં. આ સંકલ્પમાં પ્રાણપૂર્વક આજનો વિષય છે પરમ તત્વનો નિશ્ચય. મિત્રો, જગત વત્સલ ત્રિલોકીનાથ શ્રી વર્ધમાન સ્વામીનું પારણું ઝુલાવવાનો લાભ લેનાર ભાગ્યશાળી હતા મુંજલ અને અમીશા તથા પરિવાર. પર્વાધિરાજ પર્યુષણના આજના અતિ મંગલમય પ્રસંગે આરતીનો લાભ લેનાર ભાગ્યશાળી હતા આદિત્ય અને દીપાલી જસાની તથા પરિવાર. ધરમપુર આશ્રમમાં આજના સ્વામી વાત્સલ્યનો લાભ લેનાર અમૃતભાઈ અને જયાબેન શાહ તથા પરિવારને ચામર ભક્તિનો લાભ આપવામાં આવ્યો હતો. જેઓના વચનામૃત, મુદ્રા અને સત્સમાગમમાંથી ધર્મની મસ્તી છલકે છે એવા આપણા સદગુરુ પરમાત્માને હાલ તિલક કરવાનો લાભ લેનાર ભાગ્યશાળી છે શિરીષભાઈ અને ભારતીબેન મોદી તથા પરિવાર. ઓમ શ્રી રાજચંદ્રાર્પણમસ્તુ. नमो वीतरागी जिनेश्वर विभु परम
શાંત રસમય ધરમ હું ગ્રહું, ત્રણે કાળ વંદન કૃપાળુ પ્રભુ, એ પૂર્ણ સત્યનો હું નિશ્ચય રાખું. પરમ પ્રેમે વંદન અહો શ્રી ગુરુ, સંસાર રોગનું ઔષધ આપ્યું. સંસાર રોગનું ઔષધ સદા નિશ્ચય હો, એ યથાર્થ સ્વરૂપ હૃદય પ્રકાશો. જન્મ મરણાદિ બંધન નિવૃત્ત થાઓ, ક્લેશ રૂપ સંસાર વિરામ પામો. રત્ન ચિંતામણી ભવ સફળ કરું, પ્રમાદ છોડી હું જાગૃત થાઉં. પ્રમાદ છોડી હું જાગૃત થાઉં. હવે મારે કૃપાળુની આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય છે. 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 શ્રીમદ રાજચંદ્ર વચનામૃત પત્રાંક 505. ઓમ. વિતરાગનો કહેલો પરમ શાંત રસમય ધર્મ પૂર્ણ સત્ય છે એવો નિશ્ચય રાખવો. જીવના અનધિકારીપણાને લીધે તથા સત્પુરુષના યોગ વિના સમજાતું નથી. તો પણ તેના જેવું જીવને સંસાર રોગ મટાડવાને બીજો કોઈ પૂર્ણ હિતકારી ઔષધ નથી એમ વારંવાર ચિંતન કરવું. આ પરમ તત્વ છે તેનો મને સદાય નિશ્ચય રહો. એ યથાર્થ સ્વરૂપ મારા હૃદય વિશે પ્રકાશ કરો અને જન્મ મરણાદિ બંધનથી અત્યંત નિવૃત્તિ થાઓ. હે જીવ, આ ક્લેશરૂપ સંસાર થકી વિરામ પામ. કાંઈક વિચાર પ્રમાદ છોડી જાગૃત થા. નહીં તો રત્ન ચિંતામણી જેવો આ મનુષ્ય દેહ નિષ્ફળ જશે. હે જીવ, હવે તારે સત્પુરુષની આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય છે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. વિતરાગનો ધર્મ શું છે એ પ્રથમ દિવસે જોયું. એ ધર્મ પરમ શાંત રસમય છે એ બીજા દિવસે જોયું. જીવની યોગ્યતા અને સત્પુરુષનો યોગ
બંને જોઈએ ન હોય તો સમજાતું નથી. એ ત્રીજા દિવસે જોયું. અને ચોથા દિવસે સંસાર રોગ મટાડવાને બીજું કોઈ પૂર્ણ હિતકારી ઔષધ નથી વિતરાગના ધર્મ સિવાય, જે સદગુરુ પાસે સમજી અને અંગીકાર કરવો. હવે ધર્મનું સ્વરૂપ બતાવતા કહે છે કે આ પરમ તત્વ છે, તેનો નિશ્ચય રહો અને હૃદયમાં પ્રકાશ કરો, અને તેથી આ જન્મ મરણાદિ બંધનથી નિવૃત્ત થઈએ. આત્માર્થી જીવની એવી ભાવના છે કે મોક્ષ માટે જ જીવવું છે. આ પરમ તત્વ છે. આ એટલે મોક્ષ માર્ગ. કારણ કે વિતરાગનો ધર્મની વાત ચાલે છે, અને ધર્મ એટલે મોક્ષનો માર્ગ અથવા મોક્ષનો ઉપાય. મોક્ષ માટે જ જીવવું છે એવી આત્માર્થીની ભાવના હોય. ભલે સંસારમાં હોઈએ પણ મોક્ષ માર્ગે જ રહે. સમજાયું? સ્પીડમાં ફેર છે શ્રાવક અને સાધુની, ડિરેક્શનમાં નહીં. એટલે ભલે અમે સંસારમાં હોઈએ તો પણ અમારી ગતિ મોક્ષ માર્ગે જ હો, એવી આત્માર્થીની ભાવના છે કે હવે નવા કર્મ બંધ નથી કરવા, ઉલટા જૂનાથી છૂટવું છે. છૂટવા માટે હો તેનો મને સદાય નિશ્ચય રહો. આ નિર્ણય થયો છે અને આ નિશ્ચય સદા રહે. નિશ્ચય એટલે જ શ્રદ્ધા. શ્રદ્ધા એટલે સંકેત. નિશ્ચય એટલે ડિટર્મિનેશન ઓવર હિયર, કે નિર્ણય થયો છે અને આ જ નિશ્ચય છે કે આ માટે જ મારે જીવવું છે. એટલે બે ચીજ માંગી, એક તો આ નિશ્ચય કે આ માટે જ મારે જીવવું છે, અને બીજું હૃદયને વિશે પ્રકાશ કરો એટલે જાગૃતિ, અવેરનેસ. અને આ જ અવેરનેસ મને સતત રહે. એક્ટિવિટી સંસારની હોય કે ધર્મની હોય, પરમાર્થની હોય, એક્ટિવિટી કોઈ પણ હોય, પણ મારો નિશ્ચય અને મારી અવેરનેસ માત્ર છૂટવા સંબંધીની હોય. એક નિર્ણય કર્યો હોય, નિશ્ચય કર્યો હોય, એક સમજાયું હોય અને એક નિશ્ચય થયો હોય, એ બેમાં બહુ ફેર છે. So even in Paryushan, I have been doing my exercises and everything because I am diabetic. અને મારા ડાયટિશિયને કીધું છે, ન્યુટ્રિશનિસ્ટે બી કીધું છે કે એક દિવસ 3 કલાક અને 3 દિવસ કાંઈ નહીં, એમ નહીં ચાલે. દરરોજ ને તો મેટાબોલિઝમમાં ફરક પડે, અને મેટાબોલિઝમમાં ફરક પડે એટલે શુગર લેવલ્સમાં ફરક પડે. Except for if I'm flying for 16-18 hours, I have been doing regularly. કારણ કે આ ખાલી સમજાયું નથી, આ નિશ્ચય થયો છે. શું પર્યુષણમાંથી બી ટાઈમ કાઢી દઉં છું, પહેલાંમાંથી બી ટાઈમ કાઢી દઉં છું. ગમે તે કાર્યક્રમ હોય તો પણ સવાર, બપોર, સાંજ ગમે તેમ કરીને ટાઈમ કાઢું. કેમ? કારણ કે નિશ્ચય થયો છે. આ શરીર સંબંધીનો નિશ્ચય છે, પણ એ નિશ્ચય છે તો નથિંગ કેન ડિસ્ટ્રેક્ટ મી. મારા નિશ્ચયમાંથી વિચલિત થવાતું નથી કોઈ પણ પ્રસંગ આવે. તેમ જ્યારે મોક્ષ માર્ગનો આ પરમ તત્વ છે, આ પરમ તત્વ છે, એમાં જ મારું હિત છે એમ નિશ્ચય થયો હોય, અને એની જ અવેરનેસ હૃદયમાં પ્રકાશ એટલે કે અવેરનેસ, સાવધાની, કોન્શિયસ, સોલ કોન્શિયસનેસ, એ જો રહે તો અપૂર્વ ફલની પ્રાપ્તિ થાય. અને શું ફલની પ્રાપ્તિ થાય? આ પરમ તત્વ છે, એટલે મોક્ષ માર્ગ એ જ પરમ તત્વ છે. મોક્ષ માર્ગનું આરાધન એ જ મારું કર્તવ્ય છે એવો નિશ્ચય થઈએ, એવી જ નિરંતર જાગૃતિ રહે. શું ફલ પ્રાપ્ત થાય? જન્મ મરણાદિ બંધનથી અત્યંત નિવૃત્તિ થાય. શું ફલ માંગ્યું છે? આત્માર્થીને શું ઈચ્છા હોય? એક જ ફલની યાતના હોય કે બસ મુક્તિ, છૂટવું છે, જન્મ મરણથી છૂટવું છે, વિકારોથી છૂટવું છે,
શુભાશુભ ભાવોથી છૂટવું છે એ એક જ ફળની યાચના હોય. કારણ કે સંસારથી કંટાળ્યો છે, વિકારોથી થાક્યો છે અને માટે એને છૂટવું છે. એટલે નિરંતર મોક્ષની પ્રાપ્તિ અર્થે આત્મભાવના કરતાં કરતાં પૂર્ણ શુદ્ધ દશા રૂપ મોક્ષની પ્રાપ્તિ એ એક જ ફળની યાચના છે, પુણ્ય બંધની નહીં. અહીંયા મુક્તિની નિવૃત્તિ થાવની ભાવના છે. આગળ સાધન બતાવ્યું, અહીંયા સાધ્ય બતાવ્યું, અહીંયા ફળ બતાવ્યું કે જન્મ મરણાદિથી મુક્ત થવા માટે હું કોઈ દેવલોકની પ્રાપ્તિ માટે કરતો નથી, હું પુણ્ય બંધ માટે કરતો નથી અને હું પુણ્યના ફળ ભોગવવા માટે બી કરતો નથી. જ્યાં ધર્મની આવી યથાર્થ સમજણ નહીં હોય ત્યાં તમે આજ સાંભળશો, આટલું કરશો તો પુણ્ય બંધ થશે, આટલું દાન કરશો તો પુણ્ય બંધ થશે, આટલું તપ કરશો તો પુણ્યની વાત આવે. ને અહીંયા આત્માર્થીની ભાવના છે તો કે મને પુણ્ય બંધમાં, કારણ કે એ બંધ જ શબ્દ છે આગળ, એટલે પુણ્ય કાઢી નાખો તો બંધનમાં જ જવાનો રસ્તો છે. મને પુણ્ય બંધ બી નહીં ને પુણ્યના ફળ બી નહીં. અનુકૂળતા આદિ કે દેવલોક આદિ આ કોઈ માટે નથી કરતો. માત્ર પૂર્ણ શુદ્ધ નિર્દોષ આત્મદશાની પ્રાપ્તિ અર્થે મારા સર્વ ધર્મ સાધન કે ધર્મ ભાવનાનું એક જ ફળ યાચું છું. આ આત્માર્થીની ભાવના છે. આ પરમ તત્વ, એનો નિશ્ચય, એનો હૃદયને વિશે પ્રકાશ કરો. આટલું સાંભળ્યું છતાં એવું કંઈ આમ રસ પડતો નથી, જોડાણ થતું નથી. મોક્ષ, આત્મા, નો પ્રોબ્લેમ. લેટ સ્ટાર્ટ વિથ સુખી થવું છે તો કેટલા બધા આમ પાછા જ થઈ ગયા. આટલી સરસ મોક્ષની વાત કરી જ્યાં પૂર્ણ સુખ છે તો કે ઓકે, ઇટ્સ અ લોંગ થિંગ. ગઈકાલે જ કીધું લાંબી યાત્રા છે, હું નોઝ. મોક્ષમાં એટલો રસ ને પડ્યો. મેં કીધું આત્માની જ ભાવના ભાવી છે તો કે હવે હું સુખ વિશે વિચાર કરું. ચાલો આપણે સુખથી શરૂ કરીએ. પંચ ઇન્દ્રિયના વિષયોમાં, એ બી ઇષ્ટ વિષયોના પ્રાપ્તિમાં જીવે સુખ માન્યું છે. 5 ઇન્દ્રિય, 1, 2, 3, 4, 5. આ 5 ઇન્દ્રિયના વિષયો, ઓબ્જેક્ટ્સ ઓફ સેન્સીસ, અને એ બી આપણા મનગમતા, આપણે જે ઈચ્છીએ તે, એની પ્રાપ્તિમાં, એને ભોગવવામાં જીવે સુખ માન્યું છે. યસ, બીજા બધા આત્મજ્ઞાની લાગે છે. 5 ઇન્દ્રિયના વિષયો, ઇષ્ટ વિષયોના પ્રાપ્તિ ને ભોગમાં જીવે સુખ માન્યું છે. તારા ગમતા વિષયો પણ થોડા ટાઈમ પછી કંટાળો આપે છે. ટુડે ઇઝ અ ડાયલોગ ડે. તારા જ ગમતા વિષયોમાં તને કંટાળો વર્તે છે. થોડા ટાઈમ પછી ડુ યુ વોન્ટ અ ચેન્જ ઇન યોર ઓબ્જેક્ટ્સ ઓફ હેપીનેસ? એવું લાગે છે કંટાળો. વસ્તુ હોય, વ્યક્તિ હોય, પરિસ્થિતિ હોય. આટલી સરસ આપણી પરિસ્થિતિ છે પણ 8 દિવસને બદલે 18 દિવસના કરી દો તો તમારું થોડું યુ વુડ વોન્ટ અ ચેન્જ ધેર ઓલ્સો. વસ્તુ, વ્યક્તિ. હવે વસ્તુ હોય તો ચેન્જ બી કરી શકીએ. આ ગાડી હવે નથી ગમતી તો બીજી ગાડી. વ્યક્તિ, લાડી, ગુજરાતીમાં લાડી કહેવાય, ઇંગ્લિશમાં લેડી કહેવાય. એનાથી બી કંટ્રોલ આવે પણ એવી ઇમોરલ વાત તો હું અહીંયાથી કરી શકું ને. પણ મારી બેન જ બેટી છે, કોલેજમાં જતી હતી, એના 7 ફ્રેન્ડ સર્કલ્સ હતા. બિકોઝ શી રિયલાઇઝડ કે એકનું એક ફ્રેન્ડ સર્કલથી બી કંટાળો આવે છે. એટલે એક એનું સ્કૂલનું ફ્રેન્ડ, એક એનું કોલેજનું ફ્રેન્ડ સર્કલ, 2 ભક્તિ ગ્રુપનું ફ્રેન્ડ સર્કલ, અને અઠવાડિયે એક જ વખત મળવાનું બધાને. એટલે ઇન્ટરેસ્ટ ટકી રહે ફ્રેન્ડ્સમાં. મેં કીધું ફાઇન, પણ આ વિષયો બદલ્યા જ કરવા પડે છે.
ટુ કીપ યોર સેલ્ફ એક્સાઇટેડ. એકના એક વસ્તુ કે વ્યક્તિ પણ તમને વધુ ટાઈમ ગમતું. બોર્ડમ, એન્ડ બોર્ડમ ઇઝ અ રિયલી બેડ કર્સ ઓન ધીસ એજ. તમે છોકરાઓ જુઓ, નાની થોડા ટાઈમમાં બોર થઈ જાય. આ લોકોને, આ ટેણિયા મેનિયાને બી જુઓ, 5 મિનિટમાં દે વોન્ટ અ ચેન્જ. પેપા પિગ જોતા હોય તો કે હવે પેલું જોવું છે, એ કરતા હોય તો કે હવે કંઈ ટોય સાથે રમવું છે, પછી પેલું કરવું. એટલીસ્ટ આઈ રિમેમ્બર ઇન આર સ્કૂલ ડેઝ વી કુડ સ્ટે ઇન વન વિષય ફોર અ લોંગર ટાઈમ. પણ આ લોકોને જલ્દી બોર્ડમ આવી જાય, જલ્દી આખું વર્લ્ડ ફરવું હોય. 20-25 વર્ષે તો બધે ફરી લીધું છે. સો નાવ બોર્ડમ, નાવ વેર ડુ વી ગો ઇન ધીસ વેકેશન? યુ અન્ડરસ્ટેન્ડ? બહુ ગરમી લાગતી હોય, કંટાળો આવતો હોય તો તમે થાય ચાલ ક્લબમાં જઈએ, સ્વિમિંગ પુલ, સ્વિમિંગ કરવા જઈએ. અને આમ પહેલી ડૂબકી મારે તારે તો આમ એટલી ફ્રેશનેસ લાગે ને એટલી મજા આવે. 1 કલાક પછી પાછો એ જ થાકે સ્વિમિંગ પુલથી જ, કે હવે ચાલો બહાર જઈએ જલ્દી, હવે કંઈ ખાઈએ, કંઈ આ કરીએ, કંઈ એવી. તારો ગમતો વિષય થોડા ટાઈમ, 5 મિનિટ હોય કે 5 કલાક હોય કે 5 મહિના હોય કે 5 વર્ષ હોય, એના પછી કંટાળો આવે છે. કંટાળો આવે છે એટલે જ્ઞાનીને આશા બંધાઈએ કે હવે આને કંટાળો આવે છે તો અંદર જશે, અહીંયાથી કંટાળો આવે છે તો અહીંયા જશે. પણ આપણે અહીંયાથી કંટાળીને અહીંયા જઈએ છીએ, અહીંયાથી કંટાળીને અહીંયા જઈએ, પણ બહારના બહાર જ રહીએ, અંતર્મુક્ત થતા નથી. ગધેડો લાત મારે છે તો પણ એના જ પગ પકડવા છે. ગધેડાનો પગ પકડવા જાઓ એટલે લાત મારે તો ખસી જવું જોઈએ ને ગધેડાથી, એને બદલે એનો બીજો પગ પકડવા જાય. એવી રીતે એક વિષય છોડીને બીજો વિષય છોડીને ત્રીજો વિષય. થોડા ટાઈમ સુધી આ ફ્રેન્ડ સર્કલ સાથે બહુ ગમે, હવે કંટાળો આવી ગયો, હવે બીજું ફ્રેન્ડ સર્કલ આવે. પણ યુ શુડ નો કે ધીસ ઇઝ ધ પ્રોબ્લેમ ઓફ ધ માઇન્ડ. તું આ થોડા ટાઈમ પછી આનાથી કંટાળશે, પછી તને આ જોઈશે. આ મનની ચંચલતા કે વિષયોમાંથી જ સુખ લેવું, પણ થોડા ટાઈમ પછી રિયાલિટી રિમેન્સ ધ સેમ બટ મેન્ટાલિટી ચેન્જીસ. સો યુ વોન્ટ અ ડિફરન્ટ ટોય. રમકડા બદલાય છે, રમત બદલાતી નથી. નાનપણમાં ઢીંગલી ને પિસ્ટલ ને એવું બધું હતું, આ મોટા થઈને આ પાર્ટીઓ ને આ થયું, રમકડા જ બદલાયા છે, રમત એની એ જ રહી છે. અત્યારના છોકરાઓ છોકરીઓ ઢીંગલી સાથે રમે તો આપણે કહીએ કે ડોન્ટ વેસ્ટ ટાઈમ, ડુ સમથિંગ કન્સ્ટ્રક્ટિવ. જ્ઞાનીઓ આપણને કહેશે આ બધુંમાં નહીં કરો, ગોસિપ ને મહિલા મંડળ ને આ કિટી પાર્ટી ને પેલી પાર્ટી ને આ પાર્ટી, આ બધામાં બધેથી થાકશે. જ્યારે ટ્રાન્ઝિટરીનેસ જોશે, ફેકનેસ ઓફ ધ રિલેશનશિપ જોશે, ત્યારે લગશે કે મેં મારું જીવન વ્યર્થ ગુમાવ્યું. જઈએ છે પાછા રિટર્ન થઈએ, જઈએ છે રિટર્ન થઈએ, પણ હજી કોઈ જ્ઞાની મળ્યા નથી. એટલે વિષયો જ બદલ્યા કરે છે. પણ તમે ઇન્ડિયાથી થાકો એટલે તમને થાય કે લાવો એકાદ ટ્રીપ અમેરિકા જઈ આવી. 2 વીકની પ્લાન કરી પણ મજા હોય એટલે 3rd વીક એક્સટેન્ડ કર્યું, 4th વીક એક્સટેન્ડ કર્યું, પછી સડનલી ઇન્ડિયા યાદ આવી જાય કે બસ હવે ઘરે જવું છે. ઇન્ડિયા આવો, 15 દિવસમાં કેટલી મજા કરી હતી ને ત્યાં. આર યુ અન્ડરસ્ટેન્ડિંગ? ઇન્ડિયા હતા તો ઇન્ડિયાથી બોર થયા એટલે અમેરિકા ગયા, અમેરિકામાં બધું ફરી ફરીને થાકી ગયા. હવે ઘરની ખીચડી યાદ આવે છે. ખીચડીમાંથી તમે પાસ્તા પર ગયા, પાસ્તા પરથી પાછા ખીચડી પર આવ્યા, અને ખીચડી ખાતા ખાતા પાછો પહેલા ડિઝની વર્લ્ડના પાસ્તા કેવા આટલા સારા હતા એ યાદ. એટલે મન જલ્દી બોર થઈ જાય છે. લવ મહાવીરને પૂછીએ તમે પણ બોર થાવ છો મોક્ષમાં? અમે તો કોઈ પણ વિષયોમાં થોડો ટાઈમ સ્વિમિંગ પુલમાં ગયા હોય, અમારી મરજીથી ગયા હોય, અમારી ઈચ્છાથી ગયા હોય, એમાં બી 1 કલાક 2 કલાક કર્યા પછી એમ થાય કે હવે નીકળવું છે ને, હવે અઠવાડિયા સુધી નથી આવું, અને પાછા 15 દિવસમાં પાછી એ ઈચ્છા થાય. અને આ મનનું ચક્કર, આ મનની સાયકલ તમને જો સમજમાં આવી હોય કે પેન્ડ્યુલમની જેમ બહુ ખાઈ લીધું તો કે હવે કાલે કાંઈ ખાવું નથી, ખાલી વેજીટેબલ જ્યુસ, નોટ નાવ આફ્ટર થર્સડે.
હમણાં તો તળેલું જ ખાવાનું, આ જ ખાવાનું, બધું એવું જ. એટલું બધું પ્રોટીન્સ જાય છે, એટલું બધું વોટર રિટેન્શન થાય કે વેઇંગ સ્કેલ પર જવાની હિંમત નથી થતી. મીઠાઈ તો ખાતો નથી, કશું ખાતું નથી, પણ સો મચ ઓફ પ્રોટીન્સ એન્ડ સો મચ ઓફ એટલે અત્યારથી મેં કીધું કે ગુરુવાર પછી કાંઈ બનાવતા નહીં, રોટલી બી નહીં ને ભાત બી નહીં, ખાલી વેજીટેબલ ઉપર ને ફ્રૂટ ઉપર રહી. આ જો ત્યાગ. પાછું અહીંયા 3 દિવસ મને ખબર, 3 દિવસ પછી કહેશે કે હવે સરખું ભોજન બનાવો. આ મનની સાયકલ તમે સમજો. આમ આમ પાછો અહીંયા આમ આમ આવ્યા કરે છે સાયકલ. અને આ સમજીને કયા સુખ એવા છે કે જેમાં બોર્ડમ નથી આવતો, કંટાળો નથી આવતો, એવો પ્રશ્ન કર પોતાને કે કયા એવા વિષય છે. તો મેં કીધું આપને પૂછીએ, કારણ કે ભગવાન મહાવીરને નહીં પૂછે, કારણ કે ભગવાન મહાવીરને મોક્ષે ગયા 2600 વર્ષ જ થયા છે. એટલે 2600 વર્ષ હી માઇટ બી એન્જોઈંગ, ઇઝ એન્જોઈંગ. ઓકે, આપણે ઋષભદેવને પૂછીએ, કારણ કે કરોડો વર્ષથી મોક્ષમાં છે. તો મેં ફોન જોડ્યો, મેં ઋષભદેવને ફોન કર્યો કે તમને હવે મોક્ષથી કંટાળો આવતો હોય તો અમે તમારું ભવ્ય સ્વાગત કરીએ અને ઉજવીએ, આ પધારો પાછા. અનંત સુખમાં માલે છે, અનંત સમાધિ સુખમાં, અનંત આત્મ સુખમાં માલે છે. બહાર આવવાનું મન થતું નથી, એટલું ભીતર ગમે છે. તો એમ થાય કે એક બાજુ વિષય સુખ છે, બીજી બાજુ સિદ્ધના સુખ છે. ગમતું વિષય સુખ મળે તો પણ એમાં કંટાળો આવે છે. અને સિદ્ધના સુખમાં સિદ્ધના જીવો કંટાળ્યા નથી. એવું શું છે વિષય સુખમાં? 3 ખામીઓ છે, 3. એક, લો ઓફ ડિમિનિશિંગ રિટર્ન્સ. આ બધું આ લોકોને ખબર પડે, ઇકોનોમિક્સ વાળાને બધાને ખબર પડે. બટ લો ઓફ ડિમિનિશિંગ રિટર્ન્સ મીન્સ સમથિંગ કે ઇટ ગોઝ અપ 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 એન્ડ ઇટ શુડ બી ગોઈંગ અપ બટ ગોઝ ડાઉન, રાઈટ? વિષય સુખમાં આવું તમે બધાએ જ અનુભવ્યું હશે, મેં પણ ને તમે પણ. પહેલું રસગુલ્લું બહુ સારું, બીજું રસગુલ્લું મજા, ત્રીજું રસગુલ્લું પણ મજા, તો ચોથા રસગુલ્લામાં વધારે મજા આવી જોઈએ. સજા સ્ટાર્ટ થાય છે, મજા નહીં. સો હાઉ ઇઝ ઇટ પોસિબલ? રસગુલ્લામાં સુખ છે, હું ખાઉં છું, મને સુખ લાગે છે. રસગુલ્લામાં સુખ છે, હું ખાઉં છું, હું સુખી થાઉં છું, આ મારો જ અનુભવ છે. પણ પહેલાં, બીજા ને ત્રીજા રસગુલ્લા સુધી, ચોથા રસગુલ્લા પછી થિંગ્સ ચેન્જ. હવે કોઈની કેપેસિટી વધારે હોય તો એવી રાખજો, 6, 7મા ઉપર. અને પછી સજાને બદલે, મજાને બદલે સજા સ્ટાર્ટ થાય, તો એક લેવલ પર તો રોગી થઈ જાય. જો ખાયા જ કરીએ, ખાયા જ. એટલું તો ફિક્સ થઈ ગયું કે રસગુલ્લામાં સુખ નથી, રસગુલ્લામાં સુખ છે એવી મારી કલ્પના, મારી માન્યતા, મારી મેન્ટાલિટીના કારણે હું એમાં સુખ અનુભવું છું. બાજુવાળાને રસગુલ્લા બિલકુલ ભાવતા નથી અને બિલકુલ સુખ આપતું નથી. એટલે સુખ રસગુલ્લામાં તો નથી જ. ને તો બધા, આ કયો કલર છે? આ મૌન છોડીને બોલો ને. વ્હાઈટ. હા, વ્હાઈટ છે તો બધા જ વ્હાઈટ બોલશે. તેમ રસગુલ્લામાં સુખ હોય તો બધાને લાગવું જોઈએ, બધા સમયે લાગવું જોઈએ. 4 તાવમાં તને રસગુલ્લો આપે તો બી લાગવું જોઈએ, અને 40માં રસગુલ્લામાં પણ લાગવું જોઈએ. પણ આપનો અનુભવ એવો નથી. એ જ પીઝા બહુ ભાવતા હોય, હમણાં તો કાંઈ નહીં ખાતા હોય, પણ પીઝા બહુ ભાવતા હોય તો પણ પહેલી સ્લાઇસ, બીજી સ્લાઇસ, ત્રીજી સ્લાઇસ, અને પેટ ભરાયું પછી 4થી સ્લાઇસ માટે કોઈ ગમે તેટલું ફોર્સ કરે, તમે ના પાડો. સુખ છે એમાં, સુખી થાઓ. સુખની કલ્પના છે, મારી સુખની કલ્પના છે. અને એક તમે કોઈ સમજો ખીર બનાવી હોય ને તમને ખીર બહુ ભાવતી હોય, અને એક તો ભૂખ્યા હોવ, સવારનો સત્સંગ 10 વાગે પૂરું થાય, ઘરે પહોંચતા 11 વાગે, તમે થોડા ભૂખ્યા બી હો, અને ખીર આવે અને મોઢામાંથી પાણી છૂટતું હોય, અને તમે આમ જસ્ટ ખીર ખાવા જતા હો, અને એમાં સોરી ટુ સે બટ એક વાલ દેખાયો. તમે ચમચી લીધી અને એક
સ્ટ્રેન્ડ ઓફ હેર, 1 સેકન્ડમાં તમે ખીર છોડી દેશો. એનામાં દોષ દેખાયો એટલે તમારે ધાના વિગ્રમ પચકાયનતના ભોગરમ સસાગન મતરાગન સૌ સમયાવત કારણમ બહુ સિરે હું ખીર નહીં ખાઉં, તમે એટલો ટાઈમ બી નહીં લગાડો કોઈ વ્રત પચકાનનો. તમે સીધું મૂકી દેશો કે નહીં બીજી ખીર હોય તો નથી ખાવી, પણ આવી હજી તો ઓર ગંદુ કહું તો બોલું માંદી પડી ગઈ હતી એમાં. પણ જેવો દોષ દેખાયો એ ખીરમાં, પછી ખીરનો મોહ એક ક્ષણમાં તૂટી જાય છે. અને જ્ઞાનીઓ આપણે વિષય સુખની 3 ખામીઓ દેખાડે. તો પહેલી છે લો ઓફ ડિમિનિશિંગ રિટર્ન્સ. ગમે તે તને જે બી ઇન્દ્રિયના વિષયનો બહુ શોખ હોય, સ્પર્શનો હોય, ગંધનો કે રસનો હોય, ગંધનો હોય, રૂપનો હોય કે શબ્દનો, સંગીતનો કે જે બી હોય, આપણે બહુ ગમતું હોય ને સીડી રાખી હોય કારમાં, હું સીડીના જમાનાની વાત કરું, સીડી રાખી હોય અને આમ જ્યારે ગાડીમાં બેસે એની એ જ સીડી વગાડી 20, 25, 30 વખત સાંભળ્યા પછી, પેલા કયા મૂવીની, સૈયારા બહુ સરસ સોંગ છે, બહુ સરસ. આમ સાંભળતા સાંભળતા રડવું આવી જાય એવી. પણ 20-25 વાર સાંભળશો ને પછી કે બસ હવે આ સાંભળવું નથી, એન્ડ સમથિંગ ન્યૂ કમ્સ, અને પછી તમે એમાં પણ વિષયો બદલ્યા જ કર્યા, એમાં બોર્ડમ આવ્યું, બીજા વિષય પર ગયા, એમાં બોર્ડમ આવ્યું, ત્રીજા પણ બહિર્મુખ રહ્યો. તો પહેલી ખામી એ છે કે ઇટ ઇઝ નોટ જ્ઞાનીઝ એક્સપિરિયન્સ, ઇટ ઇઝ આર એક્સપિરિયન્સ કે લો ઓફ ડિમિનિશિંગ રિટર્ન્સ થાય છે. રાઈટ? ધંધાનો બી બહુ શોખ હોય અને એવું સવારના 5:30 ઉઠીને ધંધો કરવા લાગે અને 8:30 તો ઓફિસ પહોંચી જાય. સડનલી આઈ ડોન્ટ નો ઇફ આઈ એમ સેઇંગ ઇટ રાઇટલી, બટ there is something like male menopause also. ફિમેલ મે બી શરીરના લેવલ પર હોય પણ મેલને મનના લેવલ પર હોય. સડનલી નાવ યુ આર નોટ ઇન્ટરેસ્ટેડ ઇન બિઝનેસ વધારવામાં કે કરવામાં. તમને કાં તો કંઈક સમાજ સેવા કરવી છે, કાં તો સત્સંગ સાધના કરવી છે, કે સડનલી થાકી જાઓ તમે. એવું નથી કે લોસ થઈ છે, પણ આમ સડનલી કે બસ લક્ષ્મી અધિકાર બધું મળી ગયું, પણ કંઈક હજી અંદરનું એમ્પ્ટીનેસ તો કંઈ ગઈ નહીં. લેટ મી ટ્રાય ટુ ફિલ ઇટ વિથ સમથિંગ એલ્સ. So, number 1. Number 2, ઇન્દ્રિય વિષયના સુખમાં ડિપેન્ડન્સી વધે. બિકોઝ તમારું સુખ જ બહારથી આવે છે અને સુખ અહીંયાથી આવે છે, એટલે આઈ એમ ડિપેન્ડન્ટ ઓન ધીસ ઓબ્જેક્ટ. પછી વસ્તુ હોય કે વ્યક્તિ હોય કે પરિસ્થિતિ હોય. એમ આઈ રાઈટ ઓર નો? તમે જેટલી વસ્તુ ગમે છે કે જેટલી વસ્તુ ખરીદો છો એટલા તમે ડિપેન્ડન્ટ છો, અર્થાત એટલા તમે એના ગુલામ છો. આઇન્સ્ટાઈને લખી દીધું છે, નવી માલિકી એટલે નવી ગુલામી. નવી માલિકી, તમે નવી ગાડી લીધી, હવે એની સંભાળ રાખો. ગાડી મસ્ત ગરાજમાં પડી છે અને તું નોકર એની સંભાળ લયા કરે છે. અને એકાદ કંઈક તમે પાક કર્યો અને કંઈ સ્ક્રેચ લાગી ગયો તો સીધો સ્ક્રેચ અહીંયા પડે છે હૃદયમાં, તો ગુલામ તમે થાવ. આઈ રિકલેક્ટ ટિલ 2006 આશ્રમમાં કશે એસી નહોતું, એન્ડ વી વર લિવિંગ હેપીલી. સમર્સ આવતી હતી, હાર્શ સમર્સ આવતી હતી, પસીના પડે એમાં ધ્યાન કર્યું છે, પસીના પડે એમાં સત્સંગ કર્યા છે. બિકોઝ આઈ સેડ કે નહીં, હવે આપણે કોઈ હાયર પર્પઝ સાથે અહીંયા આવ્યા છે, તો લેટ અસ બીકમ ધ માસ્ટર ઓફ ધ બોડી એન્ડ સેન્સીસ એન્ડ નોટ સકમ ટુ ઇટ. પછી ફોર વોટ એવર રીઝન્સ એટલો બધો એનઆરઆઈ વશ વધી ગયો, આ તે ક્રાઉડ વધી ગયું, સત્સંગ લાંબા થતા ગયા, આ બધાના કારણે પછી છેલ્લે એસીને મેં છૂટ આપી, પણ ઘેર છૂટ ના આપી, ખાલી સત્સંગ હોલમાં. એટલે બધા વહેલા આવી જતા હતા કે આ ગરમીથી મરવું એના કરતાં સત્સંગમાં જઈને વહેલા બેસીએ. અને સત્સંગની લેન્થ ત્યારથી વધવા લાગી. પહેલાં કલાકની જ હતી, પછી 1.25 કલાક, 1.5 કલાક, 1.25 કલાક, 2 કલાક, એક વાર તો 3.5 કલાક આપણે ભગવદ્ ગીતા વખતે કરી હતી, રાઈટ? અને ઉત્તરાધીન સૂત્ર વખતે બી 3.5, 4 કલાક સુધી ચાલે. અને આ જ ફ્રેશનેસ, આ જ રિસેપ્ટિવિટી, આ જ ખુશાલી. તો ટેમ્પરરી એક
because the Shibirs were in the weekend, Bhagavad Gita 2009, એટલે એક ટેમ્પરરી ટેન્ટ બનાવ્યું બિકોઝ કોઈ સ્વાધ્યાય હોલમાં એટલી કેપેસિટી નહોતી. ટેન્ટ બનાવ્યું જાન્યુઆરીમાં, ભગવદ્ ગીતાનો યજ્ઞ, જ્ઞાન યજ્ઞ સ્ટાર્ટ કર્યો. ઇન્ટરેસ્ટિંગ થતો ગયો, બધા આવવા લાગ્યા. We didn't realize what we'll do in the monsoons. Suddenly, માર્ચ એપ્રિલમાં ખ્યાલ આવ્યો કે આપણી શિબિરો તો અટકી જશે, કારણ કે મોન્સૂન્સમાં તે વખતે આ બધા જર્મન ટેન્ટના બધું હતું નહીં, એટલે અમને ખબર નહીં હોય વોટ એવર. એટલે કે શું કરશું? એટલે પછી શ્રેયાંશ અને 2-4 જણને બોલાવીને કીધું કે ટેમ્પરરી એક સ્ટ્રક્ચર બનાવી દો કે જેથી મોન્સૂન્સમાં બી અમારી શિબિર ચાલુ રહે. બીકો મોટો પંડાલ બનાવવો પડે. એ જે ટેમ્પરરી સ્ટ્રક્ચર 2009માં બનાવ્યો હજી છે, અને એનું નામ જ અમે યજ્ઞસ્થળ આપ્યું, કારણ કે જ્ઞાન યજ્ઞ ત્યાં થયેલો એટલે યજ્ઞસ્થળ. ઓફકોર્સ હવે તો એ વપરાતો, હવે તો નવા સ્વાધ્યાય હોલમાં, રાજ સભાગૃહમાં આપણે શિફ્ટ 7 સ્વાધ્યાય હોલ બન્યા. પહેલાં 250થી સ્ટાર્ટ કર્યું તે 10,000 સુધી. મારે કહેવું છે કે આ એસી યજ્ઞસ્થળમાં નખાવ્યું. એક દિવસ બપોરનો સ્વાધ્યાય હતો, સેટરડે હતો, અને 3 ટાઈમ સત્સંગ રહેતા. તો બપોરના સત્સંગમાં હું મારી રૂમમાંથી બહાર નીકળું છું અને 3 ટ્રસ્ટી સામે મળે છે મને રસ્તામાં, કારણ કે બાપા બપોરનું સત્સંગ પોસ્ટપોન કરવો પડશે. વોટ હેપન? તો કે એસી ચાલતું નથી. મેં કીધું પણ આ બેનો સંબંધ શું છે? એસી ચાલતું નથી અને સત્સંગ, કારણ કે આટલા વર્ષો આપણે એસી વિના જ સત્સંગ કર્યો છે. એસી નહીં હતું ત્યાં સુધી ઠીક, પણ એકવાર એસી આવ્યું સો હેવ યુ હેવ બીકમ ડિપેન્ડન્ટ ઓન ઇટ. એટલે હવે નહીં હોય તો પહેલાં કરતાં વધુ દુઃખી થયા આપણે. 2003માં સત્સંગ નહોતા કરતા, 2004માં સત્સંગ નહોતા કરતા, મે મહિનામાં નહોતા કરતા, એસી નહોતું તો બી કરતા હતા કે નહીં, અને ત્યારે કોઈ તકલીફ પડી નહીં. અને એ ચીજ એના કરતાં બેટર સત્સંગ હશે, પણ એસી નથી તો દે વોન્ટ ટુ પોસ્ટપોન ધ સત્સંગ. સો આર યુ રિયલાઇઝિંગ કે જેટલી વસ્તુઓથી તમે એટેચ છો એટલાના તમે ગુલામ છો. તમે કેટલા ગુલામ છે જાણવું હોય તો ઘરે જઈ અને કઈ કઈ વસ્તુ વિના જીવનમાં મને નહીં ચાલે એનું લિસ્ટ બનાવો. તો તમારા જેવો કોઈ ભિખારી નથી. એક સંત પુરુષ છે કે કાંઈ નહીં હોય તો બી હું સુખેથી રહી શકું, અને એક આપણે છે કે 200-500 ચીજ શુડ બી ઇન ઓર્ડર ફોર મી ટુ બી હેપી. ઇન ઓર્ડર. વેધર આવી હોવી જોઈએ, પેલું આવું હોવું જોઈએ, પેલું આવું હોવું જોઈએ. સો મેની થિંગ્સ નીડ ટુ બી ઇન ઓર્ડર ફોર યુ ટુ બી હેપી. એટલે એટલી ચીજોનો તું ગુલામ છે. મારા જીવનનું તો સૂત્ર છે, ચાલશે, ફાવશે, ગમશે, ભાવશે. 4 ટાયર પર મારી જીવન ચાલે. એટલે ચોઇસલેસ રહેવામાં હું બહુ સુખનો અનુભવ કરું છું. યુ મે ટ્રાય ઇટ આઉટ. ચોઇસલેસ. બાપાને કયું શાક ભાવે? તો કે તમે જે બનાવશો તે. તમે કોઈ બી મારી નિકટવાળાને પૂછો, મોનાબેન કોઈ વાર તમને મને ભોજન માટે બોલાવવા હોય, ફોર્સ નથી કરતો હું, પણ તમને બોલાવવું હોય તો સ્વાભાવિક તમને ઈચ્છા થાય કે એમને જે ભાવતું હોય તે બનાવવું. કોઈ બી જવાબ આપી શકે, પૂછી જોજો. ભીંડાનું કે વટાણાનું, અને આમના કાંઈ નહીં બોલવાનું. એમાં મને સુખ લાગે છે. દૂધી હોય તો દૂધી, વટાણા હોય તો વટાણા, વેસ્ટર્ન બનાવવું હોય તો વેસ્ટર્ન, અને પૂરી, મગ, ટિપિકલ ઊંધિયું, આ તે એ બનાવ્યું હોય તો. In being choiceless, I am not dependent. In not being dependent, I am actually experiencing independence. And still eating like you. Still eating. ખાવું એક ચીજ છે ને ભાવવું બીજી ચીજ છે. ખાવું એટલે ભાવવું નથી. હવે આ રસગુલ્લા હું બોલ્યો ને, બહાર નીકળીને મને બધા મળશે, તેમાં કહેશે બાપા તમને રસગુલ્લા બહુ ભાવતો હોય એવું લાગે છે. અરે દ્રષ્ટાંત હતું, કંઈક તો બોલવું જ પડે ને મારે. એક જણે કહ્યું બાપા તમને કોફી બહુ ભાવે છે. મેં કીધું તમારી પાસેથી સાંભળ્યું, મને ખબર નહોતી.
જરા કોફીનું એક્ઝામ્પલ આપ્યું હશે એ સત્સંગમાં, એટલે કે બાપાને કોફી ભાવે છે, રસગુલ્લા આપ્યું એટલે રસગુલ્લા ભાવે છે. અઢાર વર્ષની ઉંમરે જ્યારે શાસ્ત્રાભ્યાસ બધું શરૂ થયું ત્યારે 7 વર્ષની બાધા લીધેલી કે જ્યાં સુધી મારો અભ્યાસ પૂર્ણ ન થાય હું મીઠાઈ નહીં ખાઉં. પછી છૂટી. પછી એક અભિગ્રહ ધારણ કરવાનું મન થયું, એ બીજા 7 વર્ષ ચાલ્યા. બીજો અભિગ્રહ લીધો, એ બી 7 વર્ષ ચાલ્યો. અને પછી જ્યારે દેરાસર મંદિરનું કામ થતું હતું દેરાસરનું ધરમપુરમાં, મેં તો ધજાના દર્શન કરીશ પછી લઈશ, એ 7 વર્ષ ચાલ્યું. જીવનમાં કેટલા વર્ષ તો ખાધી જ નથી. 7 + 7 14 ને 14 28 વર્ષ તો ગઈ નથી. અને એના પછી ડાયાબિટીસ છે. મારે એક મીઠાઈ સાથે સંબંધ નથી, ડિપેન્ડન્સી વધે છે. જો એમાંથી સુખ જોઈતું હોય તો એ રસગુલ્લા પણ આવા હોવો જોઈએ. જરાક કઠણ રસગુલ્લા આપી દીધા, તમે કંઈ ડબ્બાના કાઢીને આપશો નહીં ભાવે, તાજા ભાઈ શંકરમાંથી લાવવાના. એટલે આવા જોઈએ. કેટલી આપણી ડિપેન્ડન્સી વધતી જાય છે. કેરીનો રસ પીરસે તો બી પાયરીનો હોવો જોઈએ, હાફૂસનો નહીં. વી બિંગ સુરતીઝ, અમે હાફૂસને રસ જ નથી કહેતા. પાયરીનો હોવો જોઈએ, ઠંડો હોવો જોઈએ, આ હોવો જોઈએ, દેવગઢ કે રત્નાગીરી કે શું હોય આ આટલું એક પ્યાલા રસમાં તો 7 કન્ડિશન હોય. તારે કેવો ગુલામ છે. તો આ પણ વિષય સુખની ખામી છે. પહેલું, લો ઓફ ડિમિનિશિંગ રિટર્ન્સ, ઇટ ઇઝ આર એક્સપિરિયન્સ. સેકન્ડ, ડિપેન્ડન્સી વધે છે અને એટલી તમે તમારી સ્વાધીનતા ખોઈ બેસો છો. અરે તમે ઘરને કેટલું સજાવો છો, અને એક મુનિ ભગવાન જુઓ, આખું ખભા ઉપર ઘર લઈને ફરે, એટલો ઓછા પરિક્રમા ચલાવે ખભા પર. એન્ડ થર્ડ, સુખી થયા તમે ત્યારે કહેવાઓ જ્યારે તમે તૃપ્ત થયા હોય. તૃપ્તિ, સેટિસ્ફેક્શન લક્ષણ છે સુખનું. પણ તમે થોડા 4 કલાકે ભૂખ લાગે છે, 4 કલાકે કંઈક જુદું જોઈએ છે, થોડા દિવસે જુદી રેસ્ટોરન્ટમાં જવું છે, આ કરવું. એટલે આ અતૃપ્તના લક્ષણો છે. તૃષ્ણા એ અતૃપ્તના લક્ષણ છે. તો મૃગજલ તરફ ભાગીએ છીએ, મિરાજ મૃગજલ તરફ ભાગીએ છીએ. પછી ખબર પડે છે કે આ તો ખાલી ચલકતું હતું, પણ અહીંયા પાણી નથી. ત્યાંથી પછી બીજે ભાગીએ છીએ, ત્રીજે ભાગ. આમ કરતાં અનંતકાલ વ્યતીત થયો. અનંતકાલ, 1 વર્ષ, 5 વર્ષ, 25 વર્ષ, એ તો આ ભવના. ભવની દૃષ્ટિ જોઈએ તો અનંતકાલ વીત્યો, હજી તું તૃપ્ત થયો નહીં. સિદ્ધ ભગવાનને પૂછો તો કે અમે પરમ તૃપ્તિ અનુભવીએ છીએ, કારણ કે આત્માનું સુખ અમે અનુભવીએ છીએ. એટલે આ જરા નક્કી કરવું પડશે કે ખરેખર આ સાયકલમાંથી નીકળીને, આ સર્ક્યુલર રૂટમાંથી નીકળીને એક લિનિયર રૂટ ટુવર્ડ્સ મોક્ષ, આ પરમ તત્વ છે. મોક્ષ માર્ગ આ પરમ તત્વ છે. જ્યાં અહીંયા આ કીધું, આ એટલે કે મોક્ષ માર્ગ, પરમ તત્વ. અરે પરદ્રવ્યમાં તો સુખ નથી ને પરદ્રવ્ય તરફના ઢળેલા શુભાશુભ ભાવ, એ શુભાશુભ ભાવમાં પણ સુખ નથી, વિકારોમાં પણ સુખ નથી. હમણાં શુભ અશુભ એમ ભેદ પાડવા નથી ઈચ્છતો, પણ શુભાશુભ ભાવોમાં બી નહીં. તમને જે ભક્તિમાં ઉલ્લાસ વર્તે છે ને, એટલે કે શુભ ભાવ, એને પણ જ્ઞાનીએ કીધું આ બલેલી ખીચડી છે. ખીચડી બનાવતા થોડી બળી જાય. આ તો બલેલી ખીચડી તમને આટલી ભાવે છે. સાચી ખીચડી ખાશો ત્યારે તો નિહાલ થઈ જશે. શુભ ભાવમાં તમને આટલો ઉલ્લાસ વર્તે છે, પણ એ પણ અશુદ્ધ ભાવ છે. શુદ્ધ ભાવ તેહ શુભાશુભ છેદતા ઉપજે મોક્ષ સ્વભાવ. એટલે એ નક્કી કરવું જોઈએ કે સુખ ક્યાં છે. વિષયોમાં નથી, આત્મામાં છે. આપણી તો એટલી કરુણ સ્થિતિ છે, લાઈક અ મસ્ક ડિયર, કસ્તુરી મૃગ, જેની નાભીમાં કસ્તુરી છે, એમાંથી સુગંધ આવે છે.
આ સુગંધ એને આવે છે અને એ સુગંધવાળું દ્રવ્ય ક્યાં છે એના માટે આખા જંગલમાં ભટકે છે. અને છે ક્યાં? એની ડ્યુટીમાં. મસ્ક ડિયર જેને કહીએ આપણે. આપણી સ્થિતિ આવી છે કે ભગવાન કહે છે કે ફર જેટલું ફરવું હોય છેલ્લે તું ઘરે જ આવવાનો છે, છેલ્લે તું પોતા તરફ જ વળવાનો છે. આજે 50 વર્ષે, 100 વર્ષે, 100 જન્મે, પણ અંતર્મુખ અવલોકતા તને સાચા સુખની અનુભૂતિ થશે. પણ આ નિર્ણય અહીંયા કીધું ને, એનો મને સદાય નિશ્ચય રહો. હું સુખથી વાત શરૂ કરું. વિષયોમાં સુખ નથી જ, અને જો મને લાગે છે તો એ મારો મોહ છે. પણ વિષયોમાં તો સુખ નથી જ. આત્મામાં સુખ છે. મને નહીં લાગે તો પણ આત્મામાં જ સુખ છે, એમ જ્ઞાની દ્વારા આ નિશ્ચય થવો જોઈએ. અને આ નિશ્ચય સમજો, આ નિશ્ચય તમે આમ ન કર્યો ને, કાલે સવારના સમજો જલેબી છે, તમે જલેબી ખાઓ છો અને કોઈ તમને પાછું સુખ લાગવા લાગ્યું. સુખ લાગે એનો વાંધો નહીં, પણ તમારો નિશ્ચય બદલતા નહીં. તરત આ મારો મોહ છે એટલે મને લાગે છે, બાકી વિષયોમાં સુખ નથી અને આત્મામાં સુખ છે. નિશ્ચય ચેન્જ ન થવો જોઈએ. ડોન્ટ બીકમ લાઈક દેટ સ્ક્વિરલ, ખિસકોલી. ખિસકોલી થોડી આગળ જાય, થોડી પાછળ જાય, થોડી આગળ જાય, થોડી પાછળ જાય. આખા દિવસમાં આટલો રૂટ જ પૂરો કરે. બી લાઈક અ લાયન. એકવાર ઉઠે એટલે કામ પતાવીને જ બેસવાનું. હવે મોક્ષ લઈને જ બેસવાનું, હવે બેસવાનું નહીં એની પહેલાં. એટલે ખિસકોલી જેટલા ફિકલ માઇન્ડેડ નહીં રહેતા. નિશ્ચય તો પકડજો. આઈ અન્ડરસ્ટેન્ડ પૂર્વ સંસ્કાર છે એટલે હજી એવું લાગશે, પણ તે વખતે અંદર એક પ્રક્રિયા સ્ટાર્ટ થવી જોઈએ. મને લાગે છે પણ એ મારો મોહ છે. આજ મને 5 વર્ષ પછી નહીં લાગે. 5 વર્ષ પછી આજે મને મેકઅપનો એકદમ એ છે ટીપટાપ થઈને જવાનું. 5 વર્ષ પછી આઈ ડોન્ટ કેર. બીજાના આંખના સુખ માટે હું શું કામ મહેનત કરું? બીજાના આંખના સુખ માટે એને હું સારી દેખાઉં ને એને આંખનું સુખ મળે એના માટે હું પૈસા ખર્ચું, હું મહેનત કરું. એક ક્ષણ તમને આવશે, હવે મારે ડાય નથી કરવી, હવે મારે મેકઅપ નથી કરવું. તમારા જ અંતરમાં આવશે. બિકોઝ યુ રિયલાઇઝ કે આમ હોય કે આમ હોય, લોકોને તો જે મત બાંધવું હોય તે જ બાંધવાના છે. દેખાવડી બહુ છે પણ એરોગન્ટ બહુ છે. હવે શું કરશો? એરોગન્સ ઉપર શું મેકઅપ લગાવશો? લોકોને તો લૂઝ કમેન્ટ પાસ ને જજમેન્ટ પાસ કરવામાં કોઈ પ્રોબ્લેમ નથી. યુ હેલ્પ ધેમ આઉટ. આના જેવી કોઈ છોકરી નહીં, છોકરો બી. અને જરાક બી એને એક સજેશન આપ્યું હતું કે એનું દોડડાપણ જ બહુ છે. ફટાફટ એના જજમેન્ટ. તમને એક વાર થશે કે લોકો માટે નથી જીવવું, મારા માટે જીવવું છે. અને પછી કેટલી ચીજો ખરી જશે ને. સાયલેન્ટ ફોલિંગ. ઝાડ પરથી પાંદડું પડે, અવાજ નથી કરતું, અને તમારો ત્યાગ આવે તો ઝુલુસ બુલુસ કાઢવાની જરૂર નથી. એક 8 ઉપવાસ શું કર્યા તે ઝુલુસ બળશે અને લાનીઓ કરશે. સાયલેન્ટ ફોલિંગ. કે આમ ઝાડ પરથી પાંદડું પડ્યું તે મારા જીવનમાંથી આ ચીજ ગઈ, એની ઘોષણા કરવાની બી તમને ઈચ્છા નહીં થાય. સો દેટ ઇઝ સો ઇમ્પોર્ટન્ટ. તો એક ચીજ હવે નક્કી કરી દો. સી આપણે વ્યવહારમાં એક કહેવત ચાલે, પ્રાણ અને પ્રકૃતિ સાથે જાય. પ્રકૃતિ એટલે સ્વભાવ, આત્મ સ્વભાવ નહીં, પણ આપણે જે કહે કે નેચર. તો પ્રકૃતિ એટલે નેચર અને પ્રાણ એટલે કે જેવો તમારો નેચર હોય એ મરશો ત્યાં સુધી આવો જ નેચર રહેશો. પ્રાણ અને પ્રકૃતિ સાથે જાય એવું વ્યવહારમાં કહેવાય છે. હું માનતો નથી. સત્સંગના કારણે પ્રાણ જાય એની પહેલાં પ્રકૃતિ બદલી શકાય. તો અકબર બી માનતો નહોતો. એને બિરબલને કીધું કે પ્રાણ અને પ્રકૃતિ સાથે જાય, કાંઈ પણ કરો પણ પ્રાણ અને પ્રકૃતિ સાથે જાય. તો કે જા, પણ એ કોઈ મિત્ર બી હતા એટલે કે હું આવું માનતો નથી. ત્યાં જ એક બિલાડી પાસ થતી હતી. આગ્રામાં બહુ બિલાડી હશે, કારણ કે એનો ઇઝ કેપિટલ વોઝ ઇન આગ્રા, અકબર. પછી શાહજહાન, પછી દિલ્હી સ્ટાર્ટ થયું. તો ત્યાં જ એટલે બિલાડીઓ બહુ હશે આગ્રામાં, ભગવાન જાણે. તો એક બિલાડી પાસ થઈ.
એટલે અકબરે કીધું જો આ બિલાડીને દૂધનો એટલો બધી લોલુપતા હોય, એટલો બધો રસ હોય કે દૂધ જુએ એટલે કે તરત જ એના પર જાય. એટલે આ પ્રાણ જશે ને ત્યાં સુધી આવી જ બિલાડીની પ્રકૃતિ રહેશે. તો કે જા પણ મને 15 દિવસ આપો અને આ બિલાડી આપો. તો કે લઈ જા. આમ બી આગ્રામાં એટલી બધી બિલાડીઓ હતી કે લઈ જા. અને 15 દિવસ. તો કે આ બિલાડી એક રકાબી દૂધ મૂક્યું હતું અને બિલાડી તરત જ એનું મોઢું નાખ્યું હતું. આ એક્સપેરિમેન્ટ કર્યો હતો અકબરે સામે. એ બિલાડી બિરબલ લઈ જાય છે. 15 દિવસ એની પાસે છે. એને શું કર્યું, બીજા દિવસે ગરમ ગરમ દૂધ એક પ્લેટમાં નાખ્યું અને બિલાડીએ તો જેવું આ પ્લેટમાં દૂધ જોયું એટલે ભક્તિ એની પાસે ગઈ ને તરત મોઢું નાખ્યું. શું થયું? દાજી ગઈ. બીજા દિવસે એના કરતાં વધારે ગરમ મૂક્યું. હવે આપણા જેવી હતી એ બિલાડી, ભૂલી ગઈ કે હું દાજી હતી, ભૂલી ગઈ. આપણે જેમ ભૂલી જઈએ છીએ ને, આમ દુઃખ આવે ત્યારે સંસારમાં કાંઈ સુખ નથી અને જરાક પરિસ્થિતિ બદલાય તો કે હવે મને કંઈ ધર્મની જરૂર નથી. તો એ બિલાડી પાછી ગઈ, પાછું મોઢું નાખ્યું, પાછી દાજી ગઈ. 3 દિવસ, 4 દિવસ, 5 દિવસ, 6 દિવસમાં પેલી મેમરીમાં ચાલ્યું ગયું એટલું બધું કે પછી કોઠારીજીની શોલ પણ જુએ ને તો ભાગી જતી હતી. કાંઈ પણ સફેદ જુએ એટલે ભાગી જાય. 15 દિવસ થયા. એક બીજા કે આ તમારી આપેલી બિલાડી જ છે. એટલે અકબરે તો તાલી પાડીને એક પ્લેટ દૂધ મંગાવ્યું અને મૂક્યું અને જેવું દૂધ જોયું એટલે બીજી દિશામાં ભાગી. તો કે પ્રાણ જતાં પહેલાં પ્રકૃતિ બદલાય ને. ગુરુ સંગે સાચો અભ્યાસ થાય તો કોઈ પણ પ્રકૃતિ બદલી શકાય. પહેલાં એ નિશ્ચય રાખો, એ નિશ્ચય રાખો કે આ પરમ તત્વ છે ને એ માર્ગે હું જઈશ તો હું અવશ્ય સુખી થઈશ, શાંતિ પામીશ. એ નિશ્ચય જ ન હોય તો થોડા જરાક પ્રતિકૂળતા આવે, વિચલિત થઈ જશો તમે. આ પરમ તત્વ છે. આ એટલે મોક્ષ માર્ગ, વિતરાગનો ધર્મ. મોક્ષ માર્ગ એટલે કે આત્માની પ્રતીતિ, આત્માનો બોધ અને આત્મામાં લીનતા. શાસ્ત્રીય શબ્દ વાપરવાના હોય તો સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક ચારિત્ર. તત્વાર્થ સૂત્રનું પ્રથમ સૂત્ર સમ્યક દર્શન, જ્ઞાન, ચારિત્રાણી મોક્ષ માર્ગ. મોક્ષ માર્ગા નથી, 3 માર્ગ નથી. દર્શન, જ્ઞાન, ચારિત્રની એકતા એ મોક્ષ માર્ગ છે. વેરી સિમ્પલ. એક રથ હોય, આગળ ઘોડા હોય, પછી ચેરિયટ હોય, વ્હીલ્સ હોય અને ચેરિયટર હોય, સારથી. આ ઘોડા એટલે સમ્યક દર્શન, બિકોઝ એ ફર્સ્ટ હોય, જ્ઞાન કરતાં બી આગળ હોય. રથ એ સમ્યક જ્ઞાન. વ્હીલ્સ એટલે સમ્યક ચારિત્ર, એ સ્પીડ આપવાનું છે, આગળ ચલાવવાનું છે. અને સારથી એટલે સદગુરુ. સદગુરુના નિમિત્તે તારા દર્શન, જ્ઞાન, ચારિત્રને સમ્યક કર અને એ જ છે મોક્ષનો માર્ગ. એટલે કોની પ્રતીતિ, કોનો બોધ, શેમાં લીનતા? તો કે આત્માની પ્રતીતિ, આત્માનો બોધ અને આત્મામાં લીનતા. આ પરમ તત્વ છે, કારણ કે આ મોક્ષ માર્ગ છે. જો તમને ખ્યાલ બી નહીં આવ્યો, હું આ પરમ તત્વમાંથી મોક્ષ માર્ગ સિદ્ધ કર્યો અને મોક્ષ માર્ગમાંથી કે આ મોક્ષ માર્ગ આખો આત્માને જ આધીન છે, કારણ કે આત્માની પ્રતીતિ, આત્માનો જ બોધ, આત્માની જ લીનતા. એટલે આ પરમ તત્વ એટલે શું આવી ગયું? આત્મતત્વ. આત્મતત્વ આવી ગયું. આ એટલે વિતરાગનો ધર્મ, મોક્ષ માર્ગ. મોક્ષ માર્ગ એટલે સમ્યક દર્શન, જ્ઞાન, ચારિત્ર. એટલે કે આત્માની પ્રતીતિ, આત્માનો બોધ અને આત્મામાં લીનતા. આ ત્રણેય શેના આધારે છે? તો કે આત્માના આધારે. એટલે આત્મા શુદ્ધ ભાવનો આશ્રય તે ધર્મ. આત્મભાવનો આશ્રય તે ધર્મ.
એટલે આ પરમ તત્વ છે એનો મને નિશ્ચય રહેજો અને એની મને જાગૃતિ રહેજો, અવેરનેસ રહેજો. પ્રકાશ કરો એટલે કે સતત જાગૃતિ રહો. એટલે કેટલી સુંદર વાત. સર્વજ્ઞનો ધર્મ છે, જે મેં વિતરાગનો ધર્મ કીધો, સર્વજ્ઞનો ધર્મ છે. કેવળ જ્ઞાની પ્રરૂપિત ધર્મ છે સર્વજ્ઞનો. સર્વજ્ઞ એટલે સર્વ પ્લસ જ્ઞ. જ્ઞ એટલે જાણવું, સર્વ એટલે સર્વ જાણવું. દ્રવ્યથી જીવ અજીવ, રૂપી અરૂપી સર્વ દ્રવ્ય. ક્ષેત્રથી લોક અલોક. કાળથી ભૂત વર્તમાન અને ભાવિ. ભાવથી તો કે બધી જ પર્યાયો, પલ પલ સમય સમયની પર્યાય. આવું સર્વ જાણે તે સર્વજ્ઞ. મારે સર્વજ્ઞ બનવું છે તો મારે શું કરવું? તો કે સર્વ જાણવું. કંઈક ઈશારો કરો કે તમે સમજ્યા છો કે નથી સમજ્યા. સર્વજ્ઞ, સર્વજ્ઞ એટલે કે જે બધું જ જાણે, ત્રણ કાલ ત્રણ લોક. મારે સર્વજ્ઞ બનવું છે તો મારે સર્વ જાણવું જોઈએ. આ તો જાણું છું બરાબર, પણ મારે AI પણ બરાબર જાણવું જોઈએ, મારે કમ્પ્યુટર્સ બી, મારે સર્વજ્ઞ બનવું છે. એટલે મારે શું સ્ટોક એક્સચેન્જનું જાણવું જોઈએ, પેલું જાણવું જોઈએ. આપ શું કરો છો મને ખબર નથી, પણ જે કરતા હશો એ બી મારે તો સર્વજ્ઞ બનવું છે. સર્વજ્ઞ બનવાનો રસ્તો આ નથી. એક આત્માને જાણે તે સર્વને જાણે. સર્વને જાણવામાં આત્મા બી ખોઈ બેસે, પણ આત્માને જાણવામાં, જ્યારે પરમ કૃપાદેવ મોક્ષમાલા લખી 16 વર્ષ ને 5 મહિનાની વયમાં, 108 પાઠ, શિક્ષા પાઠવાળું મોક્ષમાલા રચી. તે વખતે એવું કોઈ ભક્તવર્ગ કે એવું કાંઈ હતું નહીં. 19-20 વર્ષે એમને અમદાવાદ જવાનું થયું અને થયું કે આ બુક પબ્લિશ થાય તો અનેકનું કલ્યાણ થાય. એટલે એ પબ્લિશિંગ હાઉસ હજી છે, એ પબ્લિશિંગ હાઉસ છે. અને અમે દર્શન કરવા અમદાવાદ ગયેલા ત્યારે ગયા હતા, પાછા જવાના છે, વોટ એવર. તો પરમ કૃપાળુદેવ ગયા અને પછી પબ્લિશિંગ હાઉસમાં ગયા અને કે ભાઈ આ છપાવી છે. એકાદ સ્પોન્સર ત્યાં જયસિંહભાઈ જેવા સ્પોન્સર મળી ગયા અને કે ભલે. એટલે પછી જે પબ્લિશિંગ હાઉસવાળા હતા એ કે ઓકે, ફર્સ્ટ કવર પર તમને શું જોઈએ છે? સામાન્યપણે વી વુડ એક્સપેક્ટ મોક્ષમાલા અને પછી લેખક રાયચંદ રવજી મહેતા. તે વખતે તો એવી રીતે સંબોધતા, એટલે રાયચંદ રવજી મહેતા. લેખકનું નામ તો આવવું જોઈએ ને કવર ઉપર. અને કવરનું જે બી બુકનું નામ રાખ્યું હતું તો એ તો એમને સૂઝ્યું હતું મોક્ષમાલા, કારણ કે 108 પાઠ હતા. એમ કીધું નહીં, મારું નામ મને નહીં જોઈએ. નિર્ગ્રંથ પ્રવચન એટલે કે શાસ્ત્ર વચન, આ વચન છપાવજો. એગમ જાને સર્વમ જાને, એકને જાણે તે સર્વને જાણે. આ છપાવ્યું. અને પછી જ્યારે આ વચનામૃત એમના દેહ વિલય પછી 6 વર્ષ પછી કમ્પાઇલ થયું અંબાલાલભાઈ અને મનસુખભાઈ દ્વારા. અને પછી કે હવે આને શું નામ આપવું? તો કે ભાઈ શ્રીમદ રાજચંદ્ર નામ આપજો, એટલે ખબર પડે કે તમે કોનું વાંચો છો. અને શું બીજું લખાવું? તો કે પ્રભુની ઈચ્છા હતી કે આવું નિર્ગ્રંથ પ્રવચન લખાય. તો અહીંયા જો, જેને આત્મા જાણ્યો તેને સર્વ જાણ્યું. અને નીચે શ્રીમદ રાજચંદ્ર નથી લખ્યું, નિર્ગ્રંથ પ્રવચન. કે પ્રભુને આ મેસેજ પાસ કરવું હતું કે એક આત્માને જાણશે. કેવી વ્યાખ્યા આત્મસિદ્ધિ શાસ્ત્રમાં! કેવલ નિજ સ્વભાવનું અખંડ વર્તે જ્ઞાન, કહીએ કેવલ જ્ઞાન તે દેહ છતાં નિર્વાણ. અમે નાનપણથી અમને આ જ શીખવવામાં આવ્યું, ત્રણેય કાલ જાણે તે સર્વજ્ઞ. આપણે તો થાય કે એક એક્ઝામમાં સાહિત્ય પાસ થવા માટે બી કેવલ નાની થઈ જાય એટલે પેપર મળી જાય. My friends are sitting here. Can you raise their hands? So Jitendra had asked me once, if you recall, "Ke Rakesh, if you can see the future, do you get the exam papers also?" You remember that? So he had asked me, "Ke you get good marks, fine, but that must be because you know future. So તને તો આખું પેપર બી મળી જતું હોય તો it is so nice, ઓછી મહેનત કરવાની અને પાસ થઈ જવાનું."
અરે મેં કીધું મારી મહેનત આના માટે નથી, મારી મહેનત ટુ જસ્ટ અબાઇડ ઇન માય પ્યોર સેલ્ફ. સો કેટલી વખત રિસેસ હોય, લંચ બ્રેક હોય, આઈ એમ નોટ ગુડ એટ સ્પોર્ટ્સ, આઈ એમ નોટ પ્લેડ એની સ્પોર્ટ્સ ઇન માય લાઈફ. આસ્ક ધેમ. ક્રિકેટ આઈ ડોન્ટ નો, ફૂટબોલ આઈ ડોન્ટ નો, નથિંગ. બિકોઝ બ્રેક પડે ને તો બી આઈ વુડ લાઈક ટુ ગો ઇન ટુ અ ટ્રાન્સ. કેટલી વખત નાસ્તો બી ન કરું અને લગભગ તો એ જ ખાઈ લેતો હતો. બિકોઝ હી યુઝ ટુ ગેટ નોનવેજ ફૂડ અને આઈ વુડ બાર્ટર કરું હું કે I get good, tasty Gujarati food, and he used to like it. If you are not going to eat that today, I am ready to give my snacks box to you. So, okay, fine. પછી મારી મમ્મીને ખબર પડી ત્યારથી she started giving 2 snacks boxes. What I want to say is, નાનપણથી આપણે કોઈ ભૂતકાળ જોઈ શકે, કોઈ ભવિષ્યકાળ જોઈ શકે, કોઈ મનને વાંચી શકે, એવા જ મિસ્ટિક્સમાં રસ પડે. પણ એઝ અ સીકર, એઝ અ સાધક, તો કે વોટ ઇઝ સો ગ્રેટ ઇન દેટ? જે વર્તમાન ક્ષણમાં રહી શકે, પ્રેઝન્ટ મોમેન્ટ અવેરનેસમાં, હું એને સંત કહું, એને મિસ્ટિક કહું. ભવિષ્ય જાણે એમાં શું? ઇટ્સ જસ્ટ અ બાય પ્રોડક્ટ. બિકોઝ એનું પોતાનું મન એટલું શાંત થઈ ગયું, અને શાંત લેક હોય, શાંત સરોવર હોય, તો આજુબાજુની ચીજો રિફ્લેક્ટ થાય એમાં. તો હું એકદમ શાંત થઈ ગયો હોય તો આ ભાઈના વિચારો મને રિફ્લેક્ટ થાય. ગભરાતા નહીં. તો રિફ્લેક્ટ થાય, અને રિફ્લેક્ટ પણ મને જાણવાની જ ઈચ્છા નથી. મને તો શાંત થવામાં અને શાંત રહેવામાં ઈચ્છા છે. એટલે કેવલ નિજ સ્વભાવનું અખંડ વર્તે જ્ઞાન કહે. એટલે સર્વજ્ઞ બનવાનો રસ્તો સર્વને જાણવું એ નથી, બધું ભૂલીને એક આત્માને જાણવું તે છે. અજ્ઞાનીને એક બીજી હોશ હોય કે સર્વને જાણવું કે ન જાણવું છોડો, પણ સર્વ મને જાણે. આ બીજી એક મૂર્ખામી. પહેલી કે હું સર્વ જાણું, બધે ડાફા મારશે. થોડું થોડું બધું આવડે એટલે આપણે કોઈની સાથે બી વાતચીત કરે તો આપણે હોશિયાર સિદ્ધ થઈએ કે આપણે બધું જ જ્ઞાન છે. એઆઈનું પણ બરાબર સમજણ છે, આની બી છે, આની બી છે, શાસ્ત્રની બી છે, આત્માની બી છે, આપણે બધું જ જાણીએ. મને ગાડી ચલાવતા નથી આવડતું, પણ મેં એવું વાંચ્યું હતું કે આત્મજ્ઞાની કોઈ વાર પંક્ચર ઠીક ના કરી શકે. કોઈ આત્મજ્ઞાની હોય એને કોઈ વાર પરનું બધું જ્ઞાન ના પણ હોય, પંક્ચર ઠીક ન કરી શકે, તને ઠીક કરી શકે. નોટ નેસેસરી. આત્માનું જ્ઞાન છે ને બસ. ઓકે, છોડો. તો આ બીજી મૂર્ખામની આપણી એ છે કે સર્વ જાણે. આપણે ભક્તિમાં રડવું બી આવે ને, જ્યાં સુધી આજુબાજુ જોઈએ 2-3 જણને ખબર પડે છે કે નહીં કે આપણે રડીએ છીએ, આપણે એકદમ લીન થઈ ગયા ભક્તિમાં. ના જોઈએ તો થોડો અવાજ વધારી, અને એકવાર એકનોલેજ થઈ ગયું, બીજાને ખ્યાલ આવ્યો એટલે પછી રડવાનું બંધ થઈ જાય. તો દેટ વોઝ આ પર્પસ. બધી ચીજમાં લોકો મને જાણે. તો આપણી ધર્મ આરાધનાને પણ આપણે બગાડી દીધી. મારું તપ બીજાને ખબર પડે. હવે કોઈ 28 કરી હોય ને બેઠો હોય બાજુ, કોઈને આજુબાજુ ખબર જ નથી. આપના 8 આજે છઠ્ઠો દિવસ, 5મો, આજે 5મો ઉપવાસ. એટલે આપણે પછી બાજુ ગુરુદેવની કૃપાથી 5 ઉપવાસ ક્યાં થઈ ગયા ખબર નહીં પડે. આમાં કોઈ ગુરુદેવનું વખાણ છે જ નહીં. તમે તરત કહેશો ને કે શાતામાં છો, એમ કહેશો ને જેવું ખબર પડે કે કંઈક ને ક્યાંક આપણે આ એકનોલેજ થવાની એ લીક થયા જ કરે છે એવરીવેર. આપણે સ્ત્રી ગ્રહણ કરીએ તો પણ લોકોને જણાવવું છે, ને સ્ત્રીનો ત્યાગ કરીએ તો બી લોકોને જણાવવું છે. તારે લગ્ન કરવા હોય તો સીધો જઈને કોર્ટમાં લગ્ન કર્યા, હુકમ 400 માણસને બોલાવે છે. આ તો ડેસ્ટિનેશન વેડિંગની વાત કરું. પાછું અહીંયા કરે તો કેટલા 1000-2000ને બોલાવે. અહીંયા આવ્યા હશો ક્યારેક તમે વેડિંગના પર્પઝથી બી આવ્યા હશો, અને એક 2-3 હજાર તો મિનિમમ બોલાવ્યા હશો તમે. અરે તું સ્ત્રીનું ગ્રહણ કરે છે, એમાં આખી દુનિયાને શું કામ હેરાન કરે છે? તું કર, તારી જે બી હોય, મજબૂરી હોય, ઈચ્છા હોય, તારી જે બી હોય તું કર, એનો મને વાંધો નથી. હું તો ગૃહસ્થ ધર્મને પણ સ્વીકારું છું. એને પણ 16 સંસ્કારમાં સ્થાન મળ્યું છે, લગ્ન સંસ્કાર. કારણ કે એ પણ સંયમ છે. સ્વ સ્ત્રી સિવાય
બીજા બધા પ્રત્યેથી વાસનામય દ્રષ્ટિને હું ખેંચી લઉં. હવે મા બેન જેવો સંબંધ, પણ એ તો હું તો આને પણ સંયમ ગણું છું. પછી સ્વસ્ત્રીનો બી ત્યાગ કરે એ સાધુપણાનો સંયમ. એટલે હું તો બહુ પોઝિટિવ જોઉં છું. પણ તું બધાને બોલાવીને ટાઈમ જે બગાડે છે ને, તારે તો એક ખર્ચા કરવા, અમારે બધાએ ખર્ચા કરવાના ને, સારા કપડાં લાવવાના ને આ લેવાના ને પાછા ડેસ્ટિનેશન પર ડેસ્ટિનેશન ટોકે. આવવા જવાના ખર્ચા તો આપણે કરવા પડે ને. સ્ત્રી ગ્રહણ કરે તો બી એને ઘોષણા કરવી છે, પછી દીક્ષા લેવાનું મન થાય. સ્ત્રીનો ત્યાગ કરવો હોય એમાં પણ હજારોને બોલાવે, પાછા જુલુસો કાઢે. સ્ત્રીનું ગ્રહણમાં પણ ઘોષણા, સ્ત્રીના ત્યાગમાં પણ. બ્રહ્મકુમારીના જે હેડ હતા હમણાંના નહીં, એની પહેલાં જાનકી દાદી પણ નહીં, એની પહેલાંના પ્રકાશમણી દાદી. તો હું મારું પીએચડીનું ઘણું કામ માઉન્ટ આબુમાં મેં કર્યું. તો ઘણી વખત એમની સાથે સત્સંગમાં એટલે બેસવાનું થાય. એટલે લગભગ તે વખતે 8,000 સિસ્ટર્સ હતી એ લોકોના મિશનમાં. So out of curiosity, I just asked Dadi, to Dadi, what is your vidhi for Diksha and all? How does Diksha happen in you, in this Brahmkumari mission? So, okay, Rakesh bhai, we don't believe in showing off. અને મોટો થાટ કરવાનો એવી પરમિશન લેવાની દાદી પાસે, દાદી હા પાડે એટલે નેક્સ્ટ ડે જ્યારે નાવા જાય, સ્નાન કરીને સફેદ કપડાં પહેરી લે અને શી સ્ટાર્ટ્સ હર લાઈફ. બસ. ઇટ ટચ્ડ મી, ઇટ રિયલી ટચ્ડ મી. આમ 8 દિવસનો પ્રોગ્રામ હોય ને પછી વરઘોડા ને શોભાયાત્રા નીકળે ને આ બધું, એમ કે નહીં, નકામી ચીજ જ કાઢી છે. નકામી ચીજ કાઢવામાં, કામની ચીજ કર્યું હોય તો બહુ પરાક્રમ કર્યું કહેવાય. નકામી ચીજ કાઢી છે એમાં શું લોકોને કહેવાનું? આપણે બધાને કહીએ જ કે આજે 2 લિટર યુરિનેશન મેં કર્યું. આઈ યુરિનેટેડ ફોર 2 liters યુરિન. આજે 3 વખત ટોયલેટ જઈ આવ્યો. આવી તુચ્છ ચીજનું કહેવાનું પણ ન હોય. તેમ સંસાર તુચ્છ હતો, લાગ્યો નહોતો, હવે લાગ્યો તો ગયો. સાયલેન્ટ ફોલિંગ, સાયલેન્ટ. સો ઇટ ટચ્ડ મી, ધ સિમ્પ્લિસિટી ટચ્ડ મી. કે બસ દરરોજની જેમ નાહવા જવાનું, અને એ લોકો જે આખું વ્હાઇટ ડ્રેસ ને બધું છે એ પહેરીને બહાર આવે ને શી સ્ટાર્ટ્સ હર લાઈફ. નથિંગ, નો પ્રોગ્રામ. સ્ટેજ પર આવીને આશીર્વાદ બી નહીં લેવાનું, બસ જસ્ટ. And I said, this is the right way. Whatever the nature of Diksha is in that mission, that is another thing. But this is what I want to say. સર્વ મને જાણે કે હું સર્વને જાણું, એ સર્વજ્ઞ થવાનો માર્ગ નથી. એક આત્માને જાણું, એક આત્માને જાણશે તો બધું જાણી રહેશે. કારણ કે શુદ્ધ અવસ્થા પ્રાપ્ત થશે તો 3 લોક એમાં ઝલકાશે અને સર્વજ્ઞનું નામ મળશે, સંજ્ઞા પામશે. તો સર્વજ્ઞ થવા માટે જ્ઞાની ગુરુના બોધ થકી આત્મતત્વનો યથાર્થ નિર્ણય નિશ્ચય કરી એની જ જાગૃતિ રાખવાથી જન્મ મરણાદિથી મુક્તિ પ્રાપ્ત થાય છે. એક આત્મ સ્વરૂપની પ્રતીતિ. આત્મ સ્વરૂપ, હું શરીરથી ભિન્ન છું, હું વિકારથી ભિન્ન છું, હું અને સંયોગ એવા ભિન્ન છે જેવો કે અંધકાર અને પ્રકાશ. અંધકાર અને પ્રકાશમાં જેટલી ભિન્નતા છે એટલી સ્વભાવ અને સંયોગમાં ભિન્નતા છે. આવું ભેદ જ્ઞાન વર્તવું જોઈએ. પણ એક દર્શન મોહ નામનો એવો મોહ આવે છે. હું દેહધારી છું એમ માનવાને બદલે હું દેહ છું એમ મનાવી દે છે. દર્શન મોહના કારણે હું દેહધારી છું, હું આત્મા છું અને આ રાકેશ રૂપી દેહને મેં ધારણ કર્યો છે, આ સત્ય છે. એના બદલે હું દેહ છું. સીધું, આ તારી કફની કેટલા વર્ષની છે? 1 year. એટલે લાસ્ટ યર યુ મસ્ટ હેવ બોટ ઇટ. સો આ કપડાની એજ શું છે? 1 year. એન્ડ યોર એજ 18? ઓકે. સો યુ આર વેરી ક્લિયર કે યોર એજ ઇઝ 18 અને આ કપડાની એજ છે 1.
હવે હું કહું છું કે તારી એજ અનાદિ અનંત છે અને તારા તે જેને ધારણ કર્યો છે ડ્રેસ રૂપે એ સિદ્ધુની એજ 18 છે. આટલો ફેર લયા. વી આર સો ક્લિયર. ધીસ આઈ મસ્ટ હેવ ક્યારે લીધી હશે? 2-3 વર્ષ થયા હશે. હા, તો આ 3 years ઓલ્ડ છે અને આ 58 હજી 59 થશે કે 59 છે? 58 તો લેટ ઇટ બી 58. તો આ 3 years છે, આ 58 છે. આઈ એમ વેરી ક્લિયર. ભલે મેં આ પહેરી છે, આખો દિવસ પહેરી રાખી હોય તો બી મને એ ભ્રમ નથી થતો કે હું 3 વર્ષનો છું, હું 3 વર્ષનો છું. આ 3 વર્ષની છે અને હું 58 છું. પણ હવે જ્ઞાનીથી મને સમજાયું કે આ 58 ને તો મેં ધારણ કર્યો છે લાઈક અ શોલ. હું અનાદિ અનંત છું, નેવર બોર્ન, નેવર ગોઈંગ ટુ ડાય. બસ આટલો ફેર કરવાનો છે. એમાં આટલું થયું એટલે આત્મજ્ઞાન. હવે આમાં ડિફિકલ્ટ શું છે? ખીચડી બનાવવી ડિફિકલ્ટ છે. સેલ્ફ રિયલાઇઝેશન ઇઝ સિમ્પલિયર ધેન મેકિંગ ખીચડી. એનીબડી નોઝ હાઉ ટુ મેક ખીચડી? શ્રેયા? હા, બતાવો. હમણાં આજકાલમાં બનાવવાની આવશે જ ખીચડી. ઇઝ ધ લાસ્ટ થિંગ. પછી તો ઉપવાસ. દાળ, ચોખા, ઘી. દાળ ચોખાનું શું આખી વિધિ બી બતાવજે. ઓકે. દાળ ચોખાનું માપ 1:3. એને વોટરમાં પલાળવાનું. હા. પછી આફ્ટર 2 એને પહેલા સાફ બી કરવાનું, ક્લીન હા, કરવાનું, clean, ધોવાનું પાણીથી. ચોખા પલાળવાના. પછી આફ્ટર 2 hours કુકરમાં મૂકી સોલ્ટ, લિટલ હળદર, ઘી અને એટલે સીટી. કેટલી ચીજો તને જોઈએ ટૂંકમાં? દાળ, ચોખા, પાણી, સોલ્ટ, હળદર, ઘી. ઘી અને હવામાં કરશે કે તપેલીમાં? તપેલીમાં. રેફ્રિજરેટરમાં કરશે કે ગેસમાં? ગેસમાં. આટલી બધી ચીજ હોય તો જ તું ખીચડી બનાવી શકે. આત્મજ્ઞાન માટે કોઈ સંયોગોની જરૂર નથી. To go within, you don't need anything outside. So tell me, ખીચડી બનાવવી ઈઝી છે કે સેલ્ફ રિયલાઇઝેશન? સેલ્ફ રિયલાઇઝ. બેસી જાવ. You are doing difficult things, but you are not doing easy things. ખીચડીઓ બનાવી રાખે. કેટલા કોમ્બિનેશન હોય ત્યારે ખીચડી બને. એટલો પુણ્યોદય હોવો જોઈએ કે દાલ હોય ને ચોખા હોય ને મીઠું હોવું જોઈએ ને હલ્દી હોવી જોઈએ ને ઘી હોવું જોઈએ ને વોટ ઓન. આત્મજ્ઞાન માટે just drop what you considered as my and just abide in the I. My house, કાઢી નાખ. My husband, કાઢી નાખ. કાઢી નાખ એટલે હા, એટલે મારું છે એમ કાઢી નાખ. હા, આ તો ડ્રામામાં તમે જેમ સિદ્ધાર્થ રાજા ને ત્રિશલા રાણી, છોકરાઓ તો એમ જ કહે છે કે હુ ઇઝ ભગવાન મહાવીર મધર. તો અત્યારના ગાડીમાં કહેતો કે શ્રેયા માસી. મેં કીધું ત્રિશલા રાણી છે, શ્રેયા માસી નથી. પણ કે નો બાપા, આઈ હેવ સીન ઇટ. મેં કીધું આ 2500 વર્ષ પહેલાંની સ્ટોરી છે, આજની સ્ટોરી નથી. પણ દે ટેક ધ હોલ ડિપિક્શન સો સિરિયસલી. તો કે નો, ઇટ ઇઝ શ્રેયા માસી. ઓકે. બે દોરી હોય, બે છૂટી દોરી છે, આ એક ટુકડો બીજો ટુકડો. પણ તમે જેવી ગાંઠ મારો ને એટલે એક લાગે. એમ મોહની એવી ગાંઠ લાગી ગઈ કે દેહ અને આત્મા બે છૂટા હોવા છતાં જાણે એક છે એવા ભ્રમ મારો છે. એક દુકાન હતી. એ દુકાન જયંતિલાલભાઈની હતી. એક ભાઈ હતા જયંતિલાલભાઈ, એમની એક દુકાન હતી અને દુકાનનું નામ હતું જનરલ ટ્રેડર્સ. લોકો એવા એવા નામ લખે. એક દિગંબરભાઈ કે મેં હમણાં જ દુકાન ખોલી છે કપડાની. મેં કીધું શું નામ છે તમારી દુકાન? દિગંબર ક્લોથ શોપ. ભલા માણસ, દિગંબર ક્લોથ શોપ. કંઈ બીજું નામ ન સૂજ્યું કે દિગંબર અને ક્લોથ બાજુમાં મૂક્યા તે. ચાલો એ બધી વાતો છોડો, દુનિયાને જેમ કરવું હોય તો કરે. તો આ જનરલ ટ્રેડર્સ એનું દુકાનનું નામ અને ભાઈનું નામ જયંતિલાલભાઈ. એક વખત જયંતિલાલભાઈ રસ્તામાં જતા હતા. એના ફ્રેન્ડ્સ બધા એક વૃક્ષ નીચે ઓટલો હતો અને ઓટલા આગળ બેઠા હતા
અને જેવા આવ્યા એટલે કે આવો આવો જનરલ ટ્રેડર્સ, આવો પધારો, બેસો થોડો ટાઈમ, આવો આવો રોઝી બ્લુ, આવો આવો. તો તમે કહેવાનું, જો ભાઈ રોઝી બ્લુમાં હું બેસું છું, રોઝી બ્લુનો હું વ્યવહારથી માલિક બી છું, પણ હું રોઝી બ્લુ નથી, હું તો રસેલ, બર્ટ્રેન્ડ રસેલ છું. યુ આર ક્લિયર અબાઉટ ઇટ? બસ આટલી જ ક્લેરિટીની જરૂર છે કે હું શરીરને ધારણ હું રાકેશ નથી, એ બાજુવાળો છે. હું એને હેરાન બી નહીં કરું, એને સાચવીશ બી, એની હેલ્થ સરખી રહે એ બી કરીશ, પણ એનું કંઈ પણ હું ને થાય છે એમ માનવાનું નથી. સો આપણે શિકાગો સિસ્ટર્સ આપણે કહીએ છીએ ને, જે તો મંદા નામની એક બેન છે, બહુ વર્ષો પહેલાં એ લોકોને ત્યાં અમે રોકાયા હતા અને એ મંદાના રૂમમાં એ રૂમ મને આપ્યો હતો રહેવા માટે. બીજા બધા રહેતા હતા. લેક શોર ઉપર એનું અપાર્ટમેન્ટ છે. અને સરસ એક ફ્રેમમાં લખ્યું, આઈ એન્ડ મંદા સ્ટે હિયર. આઈ આત્મા એન્ડ મંદા સ્ટે ઇન ધીસ રૂમ. મને આખી રાત ઊંઘ નથી આવી. એક જ બેડ હતો એમાં, અને એમાં હું રોકાયો. અને વોટ અ વન્ડરફુલ સૂત્ર, આઈ એન્ડ મંદા. મંદાને ભૂખ લાગી છે, મંદાને ઊંઘ આવે છે, મંદાને તરસ લાગે, હું તો સાક્ષી માત્ર, વિટનેસિંગ કોન્શિયસનેસ, પ્યોર કોન્શિયસનેસ, અ પ્યોર પીસફુલ પાવરફુલ લવિંગ હેપી સોલ. ધીસ ઇઝ ટ્રુ. અને આ પણ આ મોહના કારણે આ એકપણું આવે છે. તો ઉપાય શું છે એનું? ભેદ જ્ઞાન. હવે પાછું ડિફિકલ્ટ લીધું ને, ભેદ જ્ઞાન. આમાં ડિફિકલ્ટ શું છે? જ્ઞાન એટલે સમજ, બોધ, બોધ. અને ભેદ એટલે ભિન્નપણું, જુદાપણું. એટલે એને આપણા ભેદ જ્ઞાન એટલે જુદાપણાનો બોધ. આ જુદું છે એવી સમજણ, એવી જાગૃતિ, એ ભેદ જ્ઞાન. સ્વ પરનું ભેદ જ્ઞાન ઉપાય છે. સ્વ પરનું ભેદ જ્ઞાન એટલે આ રશિયા છે અને આ ચાઇના છે. એ બે જુદી કન્ટ્રીઝ છે. એ ભેદનું જ્ઞાન થાય તો ભેદ જ્ઞાન, બિકોઝ બે જુદા છે. પણ જે ભેદ જ્ઞાન મોક્ષ માર્ગમાં હેલ્પફુલ છે એની એક કન્ડિશન છે કે જે બે ચીજ વચ્ચે ભેદ બતાવો એમાં એક પાર્ટી તમારે હોવા જોઈએ. So if you are saying India and China are two different countries, perfect. India and China, because પણ ચાઇના ને રશિયાનું ભેદ જ્ઞાન કરો એ કંઈ મોક્ષ માટે કામનું નથી. પણ ઇન્ડિયા અને ચાઇના, બિકોઝ ઇન્ડિયા એટલે હું આપણે માનીએ છીએ, તો એ સ્વ અને આ પરદેશ અને આ સ્વદેશ, તો એ કામનું. હવે ન્યૂઝીલેન્ડ ને શું બીજી કોઈ કન્ટ્રી કહો ને, આઈ ડોન્ટ નો કોણ ક્રિકેટ રમતો હોય, સાઉથ આફ્રિકા રમતા હોય, આપણે કેટલો રસ પડે એમ. પણ ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડ રમતો હોય તો કેવો, તું બી પેલું પહેરીને બેસી જાય, શું પગમાં શું પહેરવાનું હોય. હા, પેટ બેટ કરીને. અમુક ક્રિકેટના શોખીન મેં એવા જોયા, ફિલ્ડ પર જાય નહીં, સોફા પર બેઠા હોય, ક્રિકેટ જોતા હોય, પણ બધું હાથમાં બેટ લઈને બેઠા હોય ને નોન સ્ટોપ કોમેન્ટ્રી આપે. અરે એને આમ નહીં કરવું જોઈએ, અરે હમણાં એને ભાગવું જોઈતું હતું. મેં તું કામ નથી જતો ત્યાં રમવા જવા. ઓકે, વોટ એવર. તો બે પાર્ટીમાં એક પાર્ટી તું હોવું જોઈએ અને બીજી પાર્ટી એવી હોવી જોઈએ જે તું નથી. એવું જે ભિન્નતાનું બોધ એ ભેદના. ના, વોટ સો ડિફિકલ્ટ ઇન ધીસ? વેરી સિમ્પલ. અમે 2 વર્ષ પહેલાં આઈ વોઝ યુઝ્યુઅલી બધા મોટા મોટા યુએસ જઈએ તો મોટા મોટા ટાઉન્સ સિટીઝમાં જવાનું થાય. LA હોય, શિકાગો હોય, ન્યુયોર્ક હોય, હ્યુસ્ટન હોય. So 2 years back I had little more time. I said I want to go into smaller places. Raleigh ગયો, સેક્રામેન્ટો ગયો. આ બધી જગ્યાએ આપણા સેન્ટર્સ છે, પણ આઈ હેવ નેવર બીન ધેર. સો આઈ સેડ મોટા સિટીઝમાં ન જવું, મને નાની નાની છે. તો રાલે ગયો અને સત્સંગ ગોઠવાયો હતો. અને જે હોસ્ટ હતા એને મેં પૂછ્યું, યાર રાલેમાં કેટલા જૈન ફેમિલીઝ? સો આઈ ડોન્ટ રિકલેક્ટ રાઇટ નાઉ, પણ નંબર ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ. સે 50 ફેમિલીઝ. તો કે 50 જૈન ફેમિલીઝ છે, બાકી બધા અજૈન છે. પણ ઇન્ડિયન્સ તો ઘણા છે, પણ 50 ફેમિલીઝ જૈન છે. બીજા મેં કીધું મને કોઈ અજૈનને ત્યાં લઈ જાઓ, બિકોઝ 50 અજૈન અને બાકી અજૈન.
તો મને કોઈ અજૈનને ત્યાં લઈ ગયો, એટલે કોઈકને ત્યાં લઈ ગયા. તમે અજૈન છો? ના ના, અમે શીખ છે. અજૈન હશે તમારા માટે, અમને તો ખબર બી નથી કે જૈન જેવું કંઈક છે. તમે જૈન એટલે બીજા અજૈન, પણ બીજાની પોતાની ઇન્ડિવિજ્યુઅલ આઈડેન્ટિટી છે. તમારા માટે બિકોઝ ઇઝ નોટ જૈન, ઇઝ અજૈન, તો ઇટ ઇઝ રાઈટ. પણ હું કહું કે ડિરેક્ટરીમાંથી મારે કોઈ અજૈન ના આપે તો કંઈ નહીં મળે. કોઈ હિન્દુ મળશે, કોઈ મુસલમાન મળશે, કોઈ શીખ મળશે, અજૈન નહીં. એવી રીતે હું આત્મા છું, હું જીવ છું, તો મારા સિવાય બધા અજીવ. કોઠારી શું કહેવાય, જીવ કે અજીવ? ઇફ માય મિનિંગ ઇઝ કે હું જીવ એટલે હું, તો મારા સિવાય બધું અજીવ. આપણે તો એમ શીખવાડવામાં આવ્યું હતું, ચૈતન્યયુક્ત પદાર્થ એટલે જીવ, ચૈતન્ય રહિત પદાર્થ એટલે અજીવ. પણ અધ્યાત્મ સ્પિરિચ્યુઅલ ડાયમેન્શન સેઝ તારા સિવાય બધું જ અજીવ. તારા સિવાય બધા બીજા વ્યક્તિ, બીજી વસ્તુ, આ બધું જ. બોરોડ મની કેન નોટ બી કાઉન્ટેડ એઝ યોર મની. ઇટ કેન બી વિથ યુ. તમે 5 કરોડ બોરો કર્યા હોય, લોન લીધી હોય, વોટ એવર, તો એ ભલે તમારા તિજોરીમાં હોય, પણ તમારું મૂડીમાં એની ગણતરી ન હોય. એટલે આ દેહ ભલે તારી બાજુમાં ને બાજુમાં હોય, આઈમાં નહીં નાખતો. બધી ચીજો છે પણ આઈમાં નહીં નાખતો તું. આટલું ધ્યાન રાખજે. તો કેટલું સિમ્પલ છે કે પરદ્રવ્યમાં જળ દ્રવ્ય નહીં, બીજા વ્યક્તિઓ બી નહીં, અને તારી અંદર જે પલટાતી દશાઓ, મોડ્સ, પર્યાય એ પણ નહીં. અશુદ્ધ પર્યાય બી તું નથી, શુદ્ધ પર્યાય બી નથી. આ કેવા ગુરુ મળ્યા, કેવા ભગવાન મળ્યા, જે આપનું સમ્યક દર્શન થશે ને એ ઉજવવા નહીં દે, કારણ કે એ પર્યાય છે. આર યુ અન્ડરસ્ટેન્ડિંગ? આપણો આખો પુરુષાર્થ આપણે કરીએ કે આપણે સમ્યક દર્શન થાય, બરાબર? પણ સમ્યક દર્શન તો એક પર્યાય છે ને. એટલે આપણે થાય કે આટલી મહેનત કરીને છેવટે આજે સવારના સૂર્યનો ઉદય થયો અને મને સમ્યક દર્શન થયું. લેટ્સ સેલિબ્રેટ ઇન એની વે, બટ સેલિબ્રેટ. આઈ હેવ રીચ્ડ માય ગોલ. સમ્યક તો કે નો, ધીસ ઇઝ જસ્ટ અ મોડ, ધીસ ઇઝ જસ્ટ અ પર્યાય. તારી દ્રષ્ટિ તો ત્રિકાલી આત્મ દ્રવ્ય પર હોવી જોઈએ. આ ભગવાન, આ વિતરાગ ભગવાન આપણે સમ્યક દર્શન એન્જોય નહીં, સેલિબ્રેટ બી નહીં કરવા દે. કે એમાં શું મોટી વાત? હમણાં કીધું કે જીવન સમ્યક દર્શન માટે જ મહેનત કરજે, સવારના જ કીધું. અને અત્યારના કહું છું કે પ્રાપ્ત થશે ત્યારે છે સો વોટ, વોટ સો ગ્રેટ. તું તને જ પામ્યો, એમાં મોટી વાત શું છે? તું હતો જ અને આજે ઓળખ્યો. ઓ માય ગોડ. આ તો 2 રેલવે ટ્રેક જેવું છે કે 2 ટ્રેક સાથે ને સાથે ચાલે પણ કદી એક ન થાય. હું અને રાકેશ સાથે સાથે ચાલીએ. આ હોલમાં બી આવ્યા તો હું અને રાકેશભાઈ સાથે આવ્યા, અને નીકળશું ત્યારે પણ હું ને રાકેશભાઈ સાથે જશું. પણ આ હું અને આ 2 આટલા પાસે પાસે છે પણ કદી એક નહીં થાય. રેલવે ટ્રેકની જેમ જુદા અને જુદા રહેશે. આપણો પેલો ઘાટકોપરનો ધીરજલાલ બિચારો બહુ કાંઈ, એટલે 10 બાય 10ની રૂમમાં રહેતો હતો, કંઈ બહુ કમાણી નહોતી, પણ એનામાં નાટક કરવાની સ્કિલ હતી. તો નાટકનો એકવાર ચાન્સ એને લાગી ગયો ધીરજલાલભાઈને, અને એમાં એ બન્યો સમ્રાટ અકબર. સ્ટેજ પર જોઈને કે આખા પૂરા હિન્દુસ્તાન મેરા હૈ. તે વખતે હિન્દુસ્તાન વિંધ્યાચલ પર્વત સુધી જ ગણાતું હતું. વિંધ્યાચલ પર્વતને આ બાજુ દ્રાવિડ રિજનને ઇન્ડિયામાં ગણાતું જ નહીં. એટલે આગળનું એ આર્ય દેશમાં જો રાજા બન્યો એટલે હિન્દુસ્તાનનો રાજા બની ગયો. એટલે કે હું હિન્દુસ્તાનનો બાદશાહ છું. તે વખતે એને ભાન હોવું જોઈએ કે હું ધીરજલાલ છું, 10 બાય 10ની રૂમમાં રહું છું, આખા હિન્દુસ્તાન સાથે મને કાંઈ સંબંધ નથી, અને હું 10 બાય 10નો એ છું ને મારી આ કમાણી છે ને એ. બોલે ગમે તે, પણ ભાન હોવું જોઈએ કે હું ધીરજલાલ છું. એમ તું બોલે ભલે, એ તો મારે ઇમિગ્રેશન 8મીએ 9મીએ જ પાસ કરવાનો આવશે, અને મને પૂછે હુ આર યુ? શુદ્ધાત્મા.
પ્યોર, પીસફુલ, પાવરફુલ, લવિંગ, બ્લિસફુલ સોલ. કેમ આવ્યા છો? હું તો આવતો બી નથી, જતો બી નથી, મારા આત્મામાં જ રહું છું. ફટ કરીને ડિપોર્ટ કરી નાખશે મને. ના, ત્યાં આમ જ બોલવાનું કે આ ડેશ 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 છે, ધીસ ઇઝ માય પ્રયોજન, આટલી મારી સ્ટે છે, આ મારી રિટર્ન ટિકિટ છે, અને જે હોય. પણ બોલવું અને માનવું એ બે જુદું હોવું જોઈએ. ધીરજલાલ બોલી શકે કે હું સમ્રાટ અકબર છું, પણ અંદર એને ભાન હોવું જોઈએ કે આપણે આમ કરશું ને ગ્રીન રૂમમાં કોઈ કોફી બી લાવવાનું નથી. આ બધું આખો વૈભવ સ્ટેજ પર જ છે. આમ તાળી પાડો અને કે હા ઝાંપણા, ગ્રીન રૂમમાં જઈને કે સમ્રાટ અકબરને કોઈ કોફી આપો, કોઈ સાંભળવાનું નથી એનું. એટલે રોલ અને સોલ, તો રોલ તો તમારે મલ્ટિપલ રોલ કરવા પડશે એક સાથે. યુ આર અ સિસ્ટર, વાઇફ, મધર એટ વન. તો કેટલા બધા રોલ કરવા પડશે. બટ ડોન્ટ ફર્ગેટ યુ આર અ પ્યોર સોલ વિથ જસ્ટ this role. So don't get attached to the role. If you get attached to your mother, role of a mother, you will start worrying about the kid. તમે મેડિટેશનમાં, if a mother sits for meditation, એને ખાલી છોકરાના વિચાર આવશે. If Mr. Nobody sits for meditation, તો નિર્વિકલ્પ સ્થિતિમાં રહેશે. એ રોલ કરવાની ના જ નથી, પણ ભૂલો નહીં, સોલ, તું સોલ છે. સવારના જ પ્રભાવના થયેલી લાડવાની, તો એક લાડવો સમજો સચિનના હાથમાં હોય, એક લાડવો રિયાના હાથમાં હોય, એક લાડવો આન્યાના હાથમાં હોય, અથિનાના હાથમાં હોય. અને મેં કીધું આ કોનો થઈ? તો આ કહે છે કે સચિન, આ કહે છે રિયાનો, આ કહે છે અથિનાનો, આ કહે છે આન્યાનો. ના, બુંદીનો છે. હકીકત એ છે કે બુંદીનો લાડુ છે. વ્યવહારથી આ તારો હાથમાં છે, તારો છે. એમ વ્યવહારથી આપણે કહીએ આ મારું ઘર, આ મારો પતિ, આ મારું આ ધન, આ મારું, વ્યવહારથી છે. પરમાર્થે તારું કાંઈ નથી. અને તમે અહીંયા આવ્યા છો વ્યવહારનું નોલેજ લેવા નહીં, પરમાર્થ દ્રષ્ટિ આપો કે કોઈ બી સ્થિતિમાં અમે શાંત, સંભાવ, ગ્લેડ એક્સેપ્ટન્સમાં જીવી શકે. એ તો આપણે પ્લેનમાં બી જઈએ તો આપણે કહીએ આ મારી સીટ છે. બિઝનેસ ક્લાસ હોય, ઇકોનોમી હોય કે ફર્સ્ટ ક્લાસ હોય કે જે બી હોય, એ સીટ હોય, તારી સીટ છે. એટલે કાયમની છે કે ખાલી 2 કલાક, 4 કલાક, 6 કલાક, 16 કલાક જેટલું તારું એ જ. વ્યવહારથી તું કહે છે કે આ મારી સીટ છે, 2A ઇઝ માય સીટ. પરમાર્થે યુ હેવ નોટ પરચેઝ દેટ સીટ. આ મારી નથી. આ જેવું ડેસ્ટિનેશન આવશે એટલે મારી સીટ ખાલી કરવાની જ તારે. એટલે બસ આટલું જ સમજવાનું છે કે જે માય છે આઈમાં ઘૂસી ન જાય. રેલવે ટ્રેક જેમ રે એમ આઈ એન્ડ ઓલ વોટ આઈ કન્સિડર્ડ માય ઇઝ સેપરેટ ફ્રોમ મી. આ ભેદ જ્ઞાન દ્વારા આત્મામાં તન્મય થવાનું છે. સિમ્પલ. સો you have two identities, a relative identity and absolute identity. Absolute identity એટલે નિરપેક્ષ, બધું બહારનું સબટ્રેક્ટ કરીને, જે બાદ કરીને જે બાકી રહે તે. અને રિલેટિવ આઈડેન્ટિટી એટલે ઇન રિલેશન ટુ બોડી, આઈ એમ રાકેશ, ઇન રિલેશન ટુ સચી, તો કે આઈ એમ એન અંકલ, ઇન રિલેશન ટુ ધીસ I am this, in relation to this. આ બધું ટેમ્પરરી છે. જો મેં તો કાંઈ કર્યું નથી, લગ્ન બી નથી કર્યા બેન, લગ્ન બી નથી કર્યા. મારા ભાઈએ લગ્ન કર્યા, એને છોકરો થયો, હું કાકા બની ગયો, પણ મેં તો કંઈ કર્યું જ નથી. મારી બેને લગ્ન કર્યા, એને છોકરી થઈ, હું મામા બની ગયો. કાકા મામા ઇઝ નોટ મી. કાકા મામા ઇઝ નોટ મી. આઈ હેવ ટુ એબ્સોલ્યુટ આઈડેન્ટિટીને પકડીને આ બધા રિલેશન્સ તું સાચવે તો શાંત ભાવમાં રહેશે. એક છેલ્લી વાત કહી દઉં. કોને આત્મપ્રાપ્તિ કરવી છે? બીજા બધા શું ભેલપુરી ખાવા આવ્યા છે? મને એમ કે બધાના જ હાથ ઉપર જશે આત્મપ્રાપ્તિ. એટલે આત્મા કોઈ પરદ્રવ્ય છે કે જેને પ્રાપ્ત કરવાનો છે? આ કોણ બોલ્યું કે મને આત્મપ્રાપ્તિ કરવી છે?
તો પ્રાપ્તિ શબ્દ જ રહેતો નથી. એટલે તને હજી સુધી આ 10 વાગ્યા સુધી મેં મારું આખો પસીના કાઢ્યા કે તું આત્મા છે, તું આત્મા છે, અને તું હજી કહે કે મારે આત્મા જે લંડનમાં છે તેને પ્રાપ્ત કરવાનો છે. ડઝ ઇટ ઇવન સીમ લોજિકલ કે હું આત્મા છું અને મારે આત્મા પ્રાપ્ત કરવાનો? તો તારો આત્મા છે ક્યાં કે જે તારે પ્રાપ્ત કરવાનો છે? એટલે આત્મ પ્રાપ્તિ જેવો રોંગ વર્ડ નથી કાંઈ, પ્રગટ કરવાનો છે. સોરી એ બી જૂઠી વાત છે. હમણાં હું છે ને નિગેશનના મૂડમાં છું. પ્રગટ કરવાનું છે, આત્મામાં જ્ઞાન ગુણ છે, હજી જ્ઞાન ગુણ પ્રગટ કરવાનું. તો આ મારું સાંભળે છે કોણ? મારું આ 1.5 કલાક સાંભળ્યું કોને? તમારા જ્ઞાન ગુણે જ સાંભળ્યું ને. આ તો પ્રગટ જ છે ને. તો શું પ્રગટ કરવાનું છે? આત્મા પ્રાપ્તિ શબ્દ ખોટો છે. આત્મા પ્રગટ કરવાનો છે એ બી ખોટો છે. એમ આઈ સક્સેસફુલ ઇન કન્ફ્યુઝિંગ યુ ઓર નોટ? તો શું કરવાનું છે? એક જ દ્રષ્ટાંત આપીને પૂરું કરીશ. હસબન્ડ વાઈફ એન્ડ સ્મોલ કિડ ટ્રેનમાં જતા. એક જંકશન આવ્યું, 15-20 મિનિટ ટ્રેન રોકાવાની. 3 જણ નીચે ઉતર્યા. આમ બધું ઇડલી વડા મળતા હશે કે કાંઈ આમ બધું ખાતા હતા. અને પછી પૂં કરીને પાવો વાગ્યો. એટલે જલ્દી કે જલ્દી ચાલો, જલ્દી ચાલો. ક્રાઉડમાંથી ગમે તેમ ગયા ને એને પાછા ટ્રેનમાં એની બોગીમાં બેસી ગયા. બેઠા પછી ખબર પડી કે દીકરો નથી આવ્યો. એટલે બધી ધમાલ હોય. બાપ ગયો, એની પત્ની ગઈ, એટલે કે પેલો છોકરો રહી ગયો. એટલે ગાડી તો સ્ટાર્ટ થઈ ગઈ, હવે સ્પીડ બી પકડી લીધેલી. એ લોકો એકદમ ડોર પાસે આવીને બહાર જોવા લાગ્યા કે પેલો તો છોકરો દેખાતો હતો દૂર, પણ હવે ઉતરાય એવું નહોતું. અને એકલો રડતો હતો એ બી દેખાતો હતો. અને એક ભાઈ એની પાસે આવ્યા અને કંઈક એને સારા ભાઈ હતા અને કંઈક એની સંભાળ લેતા હતા એ દેખાયું. એટલે કે હવે આપણે કૂદકો નહીં મારી શકીએ, એટલે હવે નેક્સ્ટ સ્ટેશન પર ઉતરીને જશું. પણ નેક્સ્ટ સ્ટેશન વોઝ આફ્ટર 2 hours. એટલે 2 કલાક જવાનું, 2 કલાક પાછું આવવાનું, 4 કલાક તો મિનિમમ. અને હજી વેઇટિંગ ટાઈમ જેટલો હોય. હવે આને તો એના બચ્ચાને શાંત કર્યો, લોલીપોપ આપી, બધું જે આપવાનું હતું તે આપ્યું, પણ પેલો તો શાંત જ ન થાય. પોલીસ સ્ટેશન પર લઈ ગયા કે ભાઈ અમે પણ આવું કાંઈક હોય ને તો અનાથ આશ્રમમાં આપીએ છીએ. જો 2-3 કલાકમાં કોઈ ક્લેમ કરવા ના આવે, પણ આ તો 4 કલાક પહેલાં આવવાના નહોતા. એટલે એને કોઈ અનાથ આશ્રમમાં મૂકી દીધા. આ લોકો પહોંચ્યા, પણ પેલો માણસ બી ન દેખાય, પેલો છોકરો બી ન દેખાય. પોલીસમાં કમ્પ્લેન બી કરાવી, પણ કાંઈ થયું નહીં. હા, પેલો છોકરો તો અનાથ આશ્રમમાં છે. 15-20 વર્ષ વીતી ગયા. એવરી ડે પોલીસ સ્ટેશન પર તપાસ કરવા જાય કે છોકરો મળ્યો. ન્યૂઝ એજન્સીમાં જાય, છોકરાનો ફોટો આપ્યો હતો કે આ તે, પણ નો રિઝલ્ટ. હવે તે અનાથ આશ્રમનો એવો નિયમ હતો કે 18 વર્ષ સુધી રાખે, પછી બધાને કે હવે તમારું લાઇવલીહુડ તમે શોધી લો. એટલે પેલા એજન્સીને આપી કે તમે આ બધાને ક્યાંક સેટ કરો. હવે આ કપલને એક નોકર જોઈતો હતો. તો એ લોકો પહેલાં એજન્સી પર ગયા કે ભાઈ કોઈ એવો હોય જે ઘર કામ કરવા વાળો હોય તો એને. તો કે હા, હું એક છોકરો મોકલી આપીશ. કોઇન્સિડન્ટલી ઇટ વોઝ ધ સન. હવે 15 વર્ષ વીતી ગયા. 15 વર્ષમાં તો આખા બધાના ડાચા બદલાઈ જાય છે, કદ બદલાઈ જાય છે, જોગ્રાફી, જ્યોમેટ્રી બધી બદલાઈ જાય છે. એટલે એ લોકોને ખબર નહીં કે અમારો છોકરો છે. બહુ કામ કરાવે, શેઠાની ખાવાનું પણ ઓછું આપે અને બહુ કામ કરાવે, મોડી રાત સુધી કામ કરાવે. જરા કામ બરાબર ન થાય તો ખીજાય બી બહુ. પણ દરરોજ સવારના પેલો પોલીસ સ્ટેશન જાય બાપ. એટલે પેલો છોકરાએ નાસ્તો કરવાનો હોય, બનાવવાનો હોય, જરાક લેટ થઈ જાય તો બૂમા બૂમ કરી દે કે જલ્દી આપ, મારે પોલીસ સ્ટેશન જવાનું મારા છોકરાને શોધવા માટે. હવે આવી સ્થિતિ છે. અને એક દિવસ કશે જતા હતા અને પેલો માણસ દેખાયો જે એ લોકોએ ટ્રેનમાંથી જોયેલો તે.
અને જલ્દી એને મળે છે અને કે પેલો છોકરો તો કે મેં તો પેલા અનાથ આશ્રમમાં મૂકી દીધો. એટલે લોકો અનાથ આશ્રમમાં ભાગે. તો કે અમે આ એજન્સીને આપી દીધેલું કે બધાને એક પછી એક સેટ કરે એમ્પ્લોયમેન્ટ માટે. એટલે એજન્સી પાસે ગયા. તો કે હા હા આવો છોકરો હતો અને અમે એને કામે મૂક્યો. તો કે ક્યાં કામે મૂક્યો છે એનું એડ્રેસ આપો. અને એને એડ્રેસ આપ્યું. એ એડ્રેસ પર ગયા તો ઘરે જ પહોંચ્યા. અને પછી છોકરો જુએ છે કે આ છે પેલો છોકરો. એને ભેટે છે. પહેલાં દુઃખી થાય છે, સુખી નહીં. તું મારી સામે હતો દીકરા અને હું તને કેટલો ખીજાયો, કેટલું બોલ્યો, અમે કેટલો તને હેરાન કર્યો અને તું તો ઘરે જ હતો. બસ દ્રષ્ટાંત પૂરું, વાત પૂરી. સંવત્સરીય ક્ષમાપના પહેલાં તમારી પોતાની કરજો. હે આત્મા, વિકારો કરાવીને મેં તને નરક, નિગોદ, તિર્યંચ કેટલી માઠી ગતિઓમાં કેટલું દુઃખ પહોંચાડ્યું. તું જ્ઞાનનો ઘન પિંડ, શાંતિનો સાગર, આનંદનો રસકંદ એવો આત્મા, એને મેં કેટલો રખડાયો ચતુર્ગતિ પરિભ્રમણમાં. અને જે છે, જે તું છે, જે તારી પાસે છે એને તારે ઓળખવાનું છે. એટલે ધર્મ, વિતરાગનો ધર્મ આ પરમ તત્વ છે. તેનો મને સદાય નિશ્ચય રહો, શ્રદ્ધા રહો. તે યથાર્થ સ્વરૂપ મારા હૃદયને વિશે પ્રકાશ કરો. એની જ સાવધાની, એની જ જાગૃતિ રહે અને જન્મ મરણાદિ બંધનથી અત્યંત નિવૃત્ત થાઓ, નિવૃત્ત થાઓ. મન માકડું મનની સાયકલ કૃપાળુ હું સમજું. કયા સુખમાં બોર્ડમ નથી એ ખુદને પૂછું. વિષય સુખમાં 3 ખામી, એક લો ઓફ ડિમિનિશિંગ રિટર્ન. બીજી ખામી ઇન્દ્રિય સુખમાં ડિપેન્ડન્સી વધે. વિષયોમાં અતૃપ્તિ રહે, ત્રીજી ખામી છે એ. સુખ વિષયોમાં નથી, આત્મામાં છે એ સમજાયું. આપ ચરણમાં હે પરમ કૃપાળુ બેજ માંગણી છે. માત્ર છૂટવા સંબંધ નિશ્ચય અને જાગૃતિ સતત રહે. આત્માની પ્રતીતિ, આત્માનો બોધ, આત્મામાં લીનતા. આ છે પરમ તત્વ રત્નત્રય મોક્ષ માર્ગ નિર્ધાર. આત્મભાવનો આશ્રય એ છે ધર્મ મને સમજાય. એક આત્માને જાણે તે સર્વને જાણે સમજાય. સત્સંગ કારણે પ્રાણ જાય એ પહેલા પ્રકૃતિ બદલી શકાય. સદગુરુ સંગે દર્શન જ્ઞાન ચારિત્રને સમ્યક કરાય. આત્મજ્ઞાન માટે કોઈ સંયોગ આવશ્યક નથી. છોડું જે સર્વ મારું ગણ્યું, બસ સ્વમાં સ્થિર રહું. જુદાપણાના બોધરૂપી સ્વપરનું ભેદ જ્ઞાન ગ્રહું. ભૂલું નહીં કે આઈ એમ અ પ્યોર સોલ વિથ અ સ્પેસિફિક રોલ. હે સદગુરુવર, પરમાર્થ દ્રષ્ટિનું દાન આપો મને. માત્ર છૂટવા સંબંધી નિશ્ચય જાગૃતિ સતત રહે. આપ ચરણમાં હે પરમ કૃપાળુ બેજ માંગણી છે. માત્ર છૂટવા સંબંધી નિશ્ચય જાગૃતિ સતત રહે. આપ ચરણમાં
હે પરમ કૃપાળુ બેજ માંગણી છે, માત્ર છૂટવા સંબંધી નિશ્ચય જાગૃતિ સતત રહે. હે સદ્ગુરુવર પરમાર્થ દ્રષ્ટિનું દાન આપો મને, માત્ર છૂટવા સંબંધી નિશ્ચય જાગૃતિ સતત રહે. આપ ચરણમાં હે પરમ કૃપાળુ બેજ માંગણી છે, માત્ર છૂટવા સંબંધી નિશ્ચય જાગૃતિ સતત રહે. મહાવીર સ્વામી ભગવાનની જય, પરમ કૃપાળુ દેવની જય, સદ્ગુરુ દેવની જય, પર્વાધિરાજ પર્યુષણ પર્વની જય, આજના આનંદની જય. ઓમ